સરસ. આપણે ગુરુના ચરણોમાં વંદન કરી, ભગવાનના ચરણોમાં વંદન કરી અને મંગલતાને વધાવી અને શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલં શ્રી ગુરૂન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગ્રજાતમ જાતમ સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ બધાને. તો આજનો જે અધ્યાય છે, અધ્યાયનું નામ છે ધ્યાન યોગ. ખૂબ સરસ અધ્યાય છે આજનું. તો તમને બધાને લગભગ બધા ઘણા ખરા તમારામાંથી પણ કોઈ ધ્યાનના ક્લાસમાં કે મેડિટેશનના ક્લાસમાં જતા હશે. કોઈ જાય છે? તો આવા જે ધ્યાન અને મેડિટેશન જે જતા હોય એવા લોકો માટે આજનો બહુ ખૂબ મહત્વનો અધ્યાય છે. આજના અધ્યાયમાં ભગવાને ધ્યાનનું મહત્વ સમજાવ્યું છે. તો આપણે જોઈશું આગળ ધીરે ધીરે. તો આપણે પહેલા તો થોડુંક આજે છઠ્ઠો અધ્યાય જે પૂરો કરીશું ને આપણે ભગવદ્ ગીતાના એક પડાવને આપણે પૂરો કરી નાખીશું આજે. 1 થી 6 અધ્યાય જે છે એ કર્મયોગ સમજાવ્યો છે ભગવાને, કે કર્મ કરીને કેવી રીતે કર્મ કરતા કરતા ભક્તિયોગમાં કેવી રીતે આવવાનું એ ભગવાને આપણને સમજાવ્યું છે. જ્ઞાન આપ્યું આપણને અને બુદ્ધિયોગ સમજાવ્યો. તો આ ભગવાને આ ખૂબ સરસ રીતે 1 થી 6 અધ્યાયમાં સમજાવ્યું છે. આવતીકાલથી આપણો ભક્તિયોગ શરૂઆત થવાની છે. ઓકે, તો પહેલા અધ્યાયમાં આપણે જોયું અર્જુનજીએ ન લડવાના કારણો આપ્યા અને શરૂઆત ભગવાનને કહ્યું. અને પછી બીજા અધ્યાયમાં ભગવાને આખું પહેલો અધ્યાય જે હતો બેકગ્રાઉન્ડ હતો. બીજા અધ્યાયમાં અર્જુનજીએ શરણાગતિ સ્વીકારી, ભગવાને એમનું ગુરુપદ સ્વીકાર્યું અને ભગવાને જ્ઞાન આપ્યું, ભગવાને બોલવાનું શરૂ કર્યું. એ પછી ત્રીજા અધ્યાયમાં ભગવાને કર્મ વિશે સમજાવ્યું. ચોથા અધ્યાયમાં ભગવાને એમની દિવ્ય સ્વરૂપ અવસ્થાનું આપણને ઓળખાણ કરાવી. અને પાંચમા અધ્યાયમાં ગઈકાલે આપણે જોયું કે ભગવાને નિષ્કામ કર્મયોગ સમજાવ્યો. અને આજે છઠ્ઠો અધ્યાય છે. તો પહેલા અધ્યાયમાં અર્જુનજીના ન લડવાના કારણો કયા કયા હતા? હરે કૃષ્ણ. કોઈ કહેશે? નામ બોલશે? હરે કૃષ્ણ. અર્જુનજીના ન લડવાના કારણો કયા હતા? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. એક તો માતાજી વર્ણશંકર ની અમને વાત કરી કે સ્ત્રીઓ દૂષિત થઈ જશે. બીજું એમને આમ લડીને શું ફાયદો થશે? યા તો એ લોકો અમને જીતશે, અમે એમને જીતીશું. અને સગાઓને મારી એમના રક્ત જે બી મને મળશે બધું એમના ખૂનથી સણાયેલું હશે, એટલે હું યુદ્ધ નહીં કરવાનું. 5 કારણ છે, પણ મને 2 જ યાદ છે માતાજી. ઓકે, કઈ વાંધો નહીં પ્રભુ. તો આપણે જોયું તું દયા, પાપ. હા, પાપ. પછી દયા, કરુણા. હા, દયા એટલે કરુણા. બરાબર છે. ખૂબ સરસ માતાજી. કમલ પ્રભુ અને કંચન માતાજી એ જવાબ આપ્યો. ખૂબ સરસ. તો અનિર્ણય શક્તિ.
હા યસ શોભના માતાજી. તમે તો હવે ક્લાસ ભરી અને બહુ એકદમ હોશિયાર થઈ ગયા છે બધું જ્ઞાન લઈને. ખૂબ સરસ માતાજી. માતાજી ના ના બહુ તમારું સરળ રીતે સમજાવો છો માતાજી, સરળ રીતે સમજાવો છો એટલે બહુ ખ્યાલ આવી જાય. ભગવાનની કૃપા છે આપણા બધા ઉપર કે આપણે આ જ્ઞાનની ચર્ચા કરી શકીએ છીએ. હા, ભગવાનની કૃપા વગર આ વસ્તુ થઈ જ ન શકે. હા, ભગવદ ગીતાને જાણવાની ઈચ્છા થઈ, એમાં આપણને સમજવાની ઈચ્છા થઈ, તો એ આપણી ભગવાનની આપણી ઉપરની કૃપા છે. યસ જ્યોતિ માતાજી, બોલો બોલો. હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કર્યો છે જ્યોતિ માતાજી તમે? ઓકે, તો ભગવાને પહેલા અધ્યાયમાં અર્જુનજીએ ન લડવાના કારણો આપ્યા: કરુણા, પાપ, કૌટુંબિક પરંપરાઓ, અનિશ્ચિતતા અને આનંદ નથી. તો ભગવાને કરુણાના જવાબમાં ભગવાને આત્માનું જ્ઞાન આપ્યું અને સમજાવ્યું કે આપણે શરીર નથી, આત્મા છીએ અને આપણે પહેલા પણ હતા, અત્યારે પણ છીએ ને પછી પણ રહેવાના છીએ. અને આત્માના જ્ઞાનમાં ભગવાને કહ્યું કે આત્મા ચિરસ્થાયી છે, સનાતન છે અને અવિનાશી છે. તો આ એકદમ લેસન પહેલું આપણે ખૂબ બધું યાદ રાખવાનું છે, આખું જીવનમાં આપણે યાદ રાખવાનું છે. એ પછી આનંદ નથીના જવાબમાં ભગવાને કીધું કે ભાઈ તું મરીશ તો સ્વર્ગમાં જઈશ અને જીતીશ તો તને પૃથ્વીનું રાજ્ય મળવાનું છે. તો તને બે આત્મા આનંદ જ લાડુ જ છે. પછી પાપના જવાબમાં ભગવાને આખું બુદ્ધિયોગ સમજાવ્યો અને જ્ઞાન આપ્યું કે આ બધી તારી શરીરની ઈચ્છાઓ છે, તું સકામ કર્મમાં પડ નહીં. સકામ કર્મનો ત્યાગ કરવા માટે ભગવાને સમજાવ્યું અને બુદ્ધિયોગ સમજાવ્યો ભગવાને અને જ્ઞાન આપ્યું, એટલે કે જ્ઞાન યોગ થયો કે ભાઈ તું ભોગ અને ઐશ્વર્યમાં જો તું રચો પચો રહીશ તો તારું ભગવાનમાં તું મન એકાગ્ર કરી શકીશ નહીં. તું મારા માટે કર્મ કર અને તું મને મારામાં ધ્યાન કરી અને યુદ્ધ લડ, તારું કર્તવ્ય કર્મ કર, કર્તવ્ય પરાયણ થા, એવું ભગવાને સમજાવ્યું. બીજા અધ્યાયમાં શરણાગતિ શ્લોક પણ આપણે જોયો હતો, ખૂબ મહત્વનો શ્લોક હતો. કયો હતો? હરે કૃષ્ણ. આપણે આજે રિવિઝન કરી રહ્યા છીએ કે જી 7મો શ્લોક હતો, કાર્પણ્ય દોષ. યસ યસ, ખૂબ ખૂબ ધન્યવાદ કમલેશ પ્રભુ. તો આપણે શરણાગતિ સ્વીકારવી જોઈએ ભગવાનની, તો જ આપણે આપણી બુદ્ધિ નિશ્ચય વાળી ક્યારે થશે? દ્રઢ સંકલ્પ વાળી બુદ્ધિ ક્યારે થશે? કે જ્યારે આપણે ભગવાનમાં મનને એકાગ્ર કરીશું, ત્યારે આપણી બુદ્ધિ જે છે એ દ્રઢ સંકલ્પ યુક્ત થશે અને આપણે અનિશ્ચિતતાઓમાંથી બહાર આવી શકીશું. આપણું જીવન બેલેન્સ થશે. એવો બુદ્ધિયોગ ભગવાને સમજાવ્યો બીજા અધ્યાયમાં. અને આપણે ભગવાનને આપણે જાણ્યા હતા, બે રીતે જાણ્યા હતા. ભગવાનની અનુભૂતિના તબક્કાઓ કયા કયા હતા? હરે કૃષ્ણ. ચલો યાદ કરો. આપણો આજે ટાઈમ પછી આપણે 6ઠ્ઠો અધ્યાય બી ખૂબ સરસ રીતે સમજવાનું છે. ભગવાનની ભગવાન અને પરમાત્મા. યસ, ખૂબ સરસ માતાજી. ભગવતી માતાજી બોલ્યા ને? ભાવિતા માતાજી. યસ, ઓકે. તો ભગવાનની અનુભૂતિના 3 તબક્કાઓ હતા: બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો આપણે ગોલોકમાં ચાર્ટમાં પણ આપણે ગઈકાલે જોયું કે ભગવાન ક્યાં રહે છે, આપણે ભગવાનને પામવાના છે. બ્રહ્મ અને પરમાત્મા સુધીનો જે સાક્ષાત્કાર છે એ અપૂર્ણ સાક્ષાત્કાર છે. પણ ભગવાન જે છે એ વ્યક્તિ રૂપે, મૂળભૂત રૂપે એમના ધામમાં રહી રહ્યા છે ને આપણે ત્યાં પહોંચવાનું છે. ને ત્યાં પહોંચીને પણ આપણે ભગવાનની સેવા કરવાની છે. આપણે ભગવાનના અંશ છીએ અને આપણે આપણી સેવા કરવાની, ભગવાનની આપણે સેવા કરવી જોઈએ. તો ભગવાનની સેવા આપણે જો અત્યારે ભૌતિક જગતમાં પણ ભગવાન આપણા ઘરમાં પણ આવી ગયા છે આપણને આનંદ આપવા માટે. કેટલા વિગ્રહ રૂપે આપણે ગુજરાતીઓના ઘરમાં ઘણાને લાલાજીની પૂજા હશે કે અનેક રીતે આપણે રામ સીતા કે ભગવાનના જે પણ કોઈ આવા રૂપ હોય, રાધા કૃષ્ણ, રામ સીતા, નારાયણ લક્ષ્મી, બધાની પૂજા થતી હશે. તો એ રીતે ભગવાનની આપણે કોઈ પણ રૂપમાં પૂજા અર્ચના કરી શકીએ છીએ. આપણે નવધા ભક્તિના પણ પ્રકાર જોયા હતા. હરે કૃષ્ણ. નવધા ભક્તિ, પ્રહલાદજીએ એમના પિતા હિરણ્યકશિપુને પણ આ શ્લોક સંભળાવ્યો હતો. નવધા ભક્તિ વિશે આપણે જાણ્યું હતું
કે ભગવાનને કેવી રીતે શરણાગત આપણે થઈ શકીએ, કઈ રીતે શરણાગત થઈ શકીએ, કેવી રીતે આપણે શું કરવાનું છે. હરે કૃષ્ણ. આપણે એમાં ઉદાહરણો પણ જોયા હતા, પરીક્ષિત મહારાજનું, પછી પૃથા મહારાજ, હનુમાનજી, અર્જુન, સાખ્ય, દાસ્ય, આત્મનિવેદન, નવધા ભક્તિ, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ, સ્મરણમ પાદ સેવનમ. તો આ નવધા ભક્તિ છે. નવધા ભક્તિ દ્વારા આપણે ભગવાનને પામી શકીએ છીએ. અને એ પછી ત્રીજા અધ્યાયમાં આપણે કર્મના પ્રકારો જોયા હતા. કર્મનો સિદ્ધાંત ભગવાને સમજાવ્યો ખૂબ સરસ રીતે, અને કર્મના પ્રકારો આપણે જોયા. હરે કૃષ્ણ. કયા કયા હતા ત્રીજા અધ્યાયમાં કર્મના પ્રકારો? સકામ કર્મ, યસ, બરાબર છે. પછી નિષ્કામ કર્મ, હા, અને અકળ કર્મ. અકર્મ, યસ. અને બીજું કર્મ અને કર્મ. વિકર્મ. હા, તો આ રીતે આપણે જોયા હતા. વિકર્મ એટલે શું? ભગવાનને સંપૂર્ણ શરણાગત રાખીને, ભગવાનને કેન્દ્ર સ્થાને રાખીને જે કર્મ કરીએ એ વિકર્મ કહેવાય. ના માતાજી, એ આપણે જો આ પ્રકારો છે ને ખૂબ સરસ રીતે ધ્યાનથી આપણે છે ને જાણી લેવાના છે. કેમ કે આ જે તમે બોલ્યા ને એ અકર્મ કહેવાય માતાજી. યસ, કઈ વાંધો નહીં. આપણે શાસ્ત્ર વિરુદ્ધ જે બી કર્મ કરીએ વિકર્મ. હા, ખૂબ સરસ કમલેશ પ્રભુ. તો જે શાસ્ત્રોની વિરુદ્ધના, પ્રકૃતિના વિરુદ્ધના, ભગવાનના કાયદાઓનું વિરુદ્ધ જે આપણે આચરણ કરીએ છીએ એ વિકર્મ કહેવાય, એટલે કે ખરાબ કર્મો. પછી કર્મ, તો આ ભૌતિક પ્લેટફોર્મ ઉપર આપણે જે પણ કંઈ કર્મ કરીએ છીએ, સારા કર્મો, એ કર્મ કહેવાય. પણ એમાં જો ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરીએ છીએ તો આપણે એ સકામ કર્મ થઈ ગયો. કેમ કે એમાં આપણી ઈચ્છાઓ રહેલી છે. જો સકામ, કામ એટલે ઈચ્છાઓ, ને સકામ એટલે કે ઈચ્છા સાથે કરેલા કર્મ. ભલે આપણે આ ભૌતિક જગતમાં આપણે સારા પુણ્ય કાર્યો કરીએ, વ્રત, દાન, તપ કરીએ, પણ તે છતાં પણ જો આપણી ઈચ્છા જોડાયેલી હોય તો એ સકામ કર્મમાં જ આપણે ગણાય છે. આપણે કાલે નૃગરાજાની વાર્તા પણ જોયું, કેટલું પુણ્ય, દાન બધું કરતા હતા, પરંતુ તે છતાં પણ જે એમને કહેવાય ને કે પાપી પ્રતિક્રિયાઓની જે આપણે ફળ ભોગવવું જ પડે છે. એટલે હંમેશા ભગવાને સમજાવ્યું કે જે ક્રિયાઓની જટિલતાને સમજવી જોઈએ આપણે, કે નિષિદ્ધ શું છે, કે આપણે વિશુદ્ધ કર્મ શું છે, એ બધું આપણે કર્મની જટિલતાને, કર્મની આંટીઘૂંટીને આપણે સમજી લેવી જોઈએ. એ ભગવાને ત્રીજા અધ્યાયમાં ખૂબ સરસ રીતે સમજાવ્યું. નિષ્કામ કર્મ આપણે પાછો ફરીથી આપણે 5મો અધ્યાય સમજ્યા. નિષ્કામ કર્મયોગ સમજાવ્યો ગઈકાલે ભગવાને, કે નિષ્કામ કર્મમાં આપણે શું સમજ્યા, કે આપણે ભગવાનમાં મનને દ્રઢ એકાગ્ર કરી અને પછી આપણી સ્વાર્થ વૃત્તિ કે ઈચ્છાઓને આપણે ઈચ્છા વગર જે આપણે કરીએ, કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ જે કરીએ, આધ્યાત્મિક કર્મો ભગવાન માટે અને ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરીએ તો આપણે એ નિષ્કામ કર્મ કહેવાય. તો અને ચોથા અધ્યાયમાં ભગવાને એમના ખૂબ સરસ સ્વરૂપનું દર્શન કરાવ્યું. ચોથા અધ્યાયમાં ભગવાને કહ્યું કે હું અજન્મા છું, હું અવિનાશી છું અને અનાદિકાળથી અસ્તિત્વમાં છું. ભગવાને એવું સમજાવ્યું. અને ભગવાને એ પણ કહ્યું કે જે જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ પુનર્જન્મ ન વિદ્યતે મામેતિ સોર્જુન. તો ભગવાન કહે છે કે જે મારી દિવ્ય અને મારા દિવ્ય કર્મોને અને મારા દિવ્ય જન્મને સમજી લે છે, દિવ્ય પ્રકૃતિને મારી સમજી લે છે, તો એનો પુનર્જન્મ થતો નથી. તો અને જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તેવી રીતે તેઓને હું ફળ આપું છું. તો ચોથા અધ્યાયમાં એ ભગવાને આપણને ખૂબ સરસ રીતે સમજાવી દીધું હતું. તો હવે આપણે આજે અને ગઈકાલના અધ્યાયમાં 5મા અધ્યાયમાં ભગવાને એ પણ સમજાવ્યું કે કર્મનો ત્યાગ કરવા કરતા ભક્તિયુક્ત કર્મ કરવા વધારે શ્રેષ્ઠ છે. જે કર્મનો ત્યાગ એટલે કે આપણે સંન્યાસ લેવો, તો એ પણ મને પામવાનો રસ્તો જ છે.
સંન્યાસ પણ એક ઉચ્ચ લેવલ છે, હાયર લેવલ છે ભગવાનને પામવા માટેનું. પરંતુ એ કર્મનો ત્યાગ કરી અને જો સંન્યાસ લઈએ અને પછી આપણે મનમાં બધી ઇન્દ્રિય તૃપ્તિ માટેના વિચારો કરીએ તો એ યોગ્ય નથી. આપણે જોયો તો સાધુનો ફોટો કેવા એવા મિથ્યાચારીઓ ભગવાનને ગમતા નથી. તો ભગવાને આપણને ખૂબ સરસ રીતે સમજાવ્યું કે ભાઈ કર્મનો ત્યાગ કરવા કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. એટલે આપણે સંસારમાં રહીને પણ ભગવાનના કર્મ કરી અને આપણે ભગવાનને પામી શકીએ છીએ. એવું ભગવાને ગઈકાલના અધ્યાયમાં આપણને ખૂબ સરસ રીતે સમજાવ્યું. તો હવે આપણે આ ધ્યાન યોગ કે હવે સંન્યાસની જે વાત આવી તો આજનો જે આખો અધ્યાય છે ને એ ભગવાને અષ્ટાંગ યોગ સમજાવ્યો છે. અર્જુનજી એ પૃચ્છા કરી કે અને એ પછી સંન્યાસીઓ જે છે એના માટેનું પણ હવે જો ભગવાન હતા ને ત્યારે પણ એવો પ્રથા હતી અને ત્યારે પણ બધા વ્રત ધ્યાન કરતા હતા. આપણે જોયું ને સતયુગમાં તપશ્ચર્યા કરતા બધા. કરદમ મુનિએ 10,000 વર્ષ તપ કરેલું અને પહેલા તો 1 લાખ વર્ષનું આયુષ્ય હતું સતયુગમાં. એ પછી ધીરે ધીરે આયુષ્ય ઘટતા ગયા. એ પછી ત્રેતાયુગમાં 10,000 વર્ષનું આયુષ્ય થયું. એ પછી દ્વાપર યુગમાં 1000 વર્ષનું અને અત્યારે કળિયુગમાં આપણે જોઈ રહ્યા છે કે 100 વર્ષનું આયુષ્ય થઈ ગયું છે. તો એ રીતે તપ બધા એટલું કરતા, તપ કરી શકતા હતા. તો એ અષ્ટાંગ યોગ સમજાવ્યો છે કે તપસ્વીએ કેવી રીતે ભગવાનને પામવું જોઈએ. તો અષ્ટાંગ યોગ ખૂબ સરસ રીતે ભગવાન સમજાવે છે. એ યોગના તબક્કા સમજાવે છે. મનને કાબુમાં કેવી રીતે રાખવું અને અસફળ યોગીનું ગંતવ્ય શું છે. તો અને ભક્તિ યોગી સર્વોચ્ચ યોગી છે. તો આપણે જોયું તું યોગનો અર્થ શું થાય છે. યોગ એટલે શું આપણે ચર્ચા થઈ ગઈ હતી. હરે કૃષ્ણ માતા. યોગ એટલે જોડાવું. યસ, ખૂબ સરસ. તો આપણે ભગવાન સાથેનું જોડાણ, આખું ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાને આપ્યું ને, પરંતુ શેના માટે આપ્યું છે કે આપણે ભગવાન સાથે જોડાઈ શકીએ. આપણે જોયું ને કે આ પરંપરા તૂટી ગઈ હતી એટલે ભગવાને અર્જુનજીને પસંદ કર્યા, યોગ માયામાં નાખ્યા કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપી શકે અને આપણે ભગવાન સાથે જોડાઈ શકીએ. તો એટલા માટે ભગવાને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન ખૂબ સરસ આપણા માટે આપીને ગયા છે. તો આપણે જરૂરથી લેવું જોઈએ અને દિવ્ય શબ્દો છે. તો અત્યારે તો આ યોગનો અર્થ જો યોગમાંથી યોગા થઈ ગયું ને અત્યારે તો આપણે જોઈએ છીએ કે યોગા માટે કેટલું બધું જેને કહેવાય ને કે અત્યારે તો જે મેઇન હેતુ છે એ શું છે, વેઇટ લોસ ને શરીરને નિરોગી રાખવું ને આ બધું. અને અત્યારે તો એવા કોન્સેપ્ટ બધા ચાલી રહ્યા છે કે આ જો બિયર યોગા ચાલી રહ્યા છે. તો આ અત્યારનો જે બધા થિયરીઓ ચાલી રહી છે તો આવા બધા યોગ થઈ રહ્યા છે. પણ એકચ્યુઅલી એ પાછળનો જે હેતુ શું છે એ આપણે જાણતા નથી. જો આવી રીતે પછી ઓફિસમાં પણ લગભગ બધા ક્લાયન્ટ માટે પણ એવા બધા ક્લાસીસ ને બધું રાખવામાં આવે છે. ઓફિસ યોગા, એ પછી યોગા ફોર પ્રેગ્નન્સી ને યોગા ફોર ફિઝિકલ એન્ડ મેન્ટલ હેલ્થ ને યોગા ફોર કેડઝન ને યોગા ચેર યોગા ને કેટલા કોન્સેપ્ટ અત્યારે આવી ગયા છે. પરંતુ આનાથી પણ ફાયદો તો અત્યારે પણ થાય છે. આપણી થોડી મન અને ઇન્દ્રિયો કંટ્રોલમાં રહે, શરીર નિરોગી રહે, એ વસ્તુ સારી છે. પરંતુ એની પાછળનો જે મેઇન હેતુ છે આપણે જાણતા નથી કે આ શેના માટે કરવાનું છે. અને કદાચ જાણતા હોય તો કદાચ કહેતા પણ ન હોય કે ભાઈ અમુક એવી ધર્મ સંસ્થાઓ છે કે જે આ વસ્તુ કરાવે છે, પણ એ પછી એનો પાછળનો હેતુ આપણને જણાવતા નથી. કે નહીં તો પછી ઓલા શું થાય કે ભાઈ ધંધા બંધ થઈ જાય ને બધા. તો આ રીતે આપણે સમજવાનું છે. ભગવાને ભગવદ્ ગીતામાં આપણને જણાવ્યું છે કે યોગ શેના માટે છે. અને જે સતયુગમાં કે જે ધ્યાન તપ થતું તો એ ધ્યાન યોગ થતો તો એ શેના માટે બધા કરતા કે ભગવાનને પામવા માટે થતો હતો. તો એના માટે પણ આજે ખૂબ સરસ રીતે ભગવાને આ અધ્યાયમાં જણાવ્યું છે. તો અહીંયા જે છે તમે આ ફોટામાં મારો કર્સર ફરી રહ્યો છે, ફોટામાં જોઈ રહ્યા છો કે આ હિરણ્યકશિપુ છે એને તપ કરેલું છે. એટલા બધા વર્ષો સુધી એને તપ કર્યું છે. પણ તપ કરવા માટેની ભાવના કેવી અંદરની કે આસુરી વૃત્તિ. એને હિરણ્યકશિપુને અમર થઈ જવું હતું અને કે ભાઈ આ જન્મમાં મને આટલું સુખ મળ્યું છે, આટલા વૈભવ મળ્યો છે
તો હું અનેક જન્મો સુધી આ વૈભવને ભોગવી શકું. અને બીજું એનું પાછળનું કારણ શું કે ભાઈ નબળા માણસોને દબાવવા, દેવતાઓને દબાવવા અને યુદ્ધ કરવું, અને એટલે આ રીતે બધી આસુરી વૃત્તિ. પરંતુ ઘણું બધું તપ કરે છે અને એને બ્રહ્માજી માટે, અને બ્રહ્માજી પછી આવે છે અને એને દિવ્ય જળ છાંટી, જો કેવું હાડ પિંજર થઈ ગયું છે શરીર, પણ ત્યાં સુધીનું આટલું તપ કરતા કે મને આટલું ભોગવવા મળે. જો આ શું થઈ ગયું? સકામ. ભલે તપ કર્યું પણ સકામ કર્મ થયું કહેવાય. તો આ રીતે બ્રહ્માજી પછી આવે છે, દિવ્ય જળ છાંટે છે અને એકદમ જેને કહેવાય ને કે હિરણ્યકશ્યપુ ને જ્ઞાન આપે છે. પરંતુ તે છતાં પણ અમુક આપણે જો રાવણ પણ હતો, જ્ઞાની હતો, પણ કેવી આસુરી વૃત્તિ. પછી તમને ભસ્માસુરની કથા પણ ખબર હશે. ભસ્માસુરની પણ તપ કર્યું, ઘણા બધા તપ કર્યા, જ્ઞાન લે, પણ પછી વૃત્તિ કેવી અંદર? આસુરી વૃત્તિ. તો આ આપણે સમજવાનું છે કે યોગ શેના માટે છે. તો આવી રીતે પણ બધા યોગ ચાલી રહ્યા છે અત્યારે. તો એકદમ જેને કહેવાય ને કે મેઇન હેતુ અત્યારે વેઇટ લોસ થઈ ગયો છે, ફિગરને મેન્ટેન રાખવું. તો આ બધા માટે પણ યોગા શેના માટે છે એનો પાછળનો હેતુ આપણે જાણતા નથી હોતા. તો અષ્ટાંગ યોગ શું છે? તો ભગવાને આ અધ્યાયની શરૂઆત થાય છે. ભગવાન કે છે જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રતિ અનાસક્ત છે અને જે પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે તે સંન્યાસી છે, તથા તે જ સાચો યોગી પણ છે. જો અહીંયા પણ એકદમ ભગવાને ક્લિયર કટ કહી દીધું છે કે જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રતિ અનાસક્ત છે ને, તો આપણે જે ભગવાનની ભક્તિ કરીએ અને જે ભગવાન ફળ આપે એને આપણો સ્વીકાર તો કરવાનો જ છે. આપણે ગઈકાલે પણ ચર્ચા કરી હતી. પણ કર્મના ફળની આપણે જેને કહેવાય ને કે ઈચ્છા નથી રાખવાની, અનાસક્ત થવાનું છે કે ભાઈ ભગવાન આપણી પાત્રતા મુજબ આપણને આપી જ દેશે. અને આપણે જો હંમેશા ભગવાનની ભક્તિમય સેવા ને બધું કરીએ છીએ ને, ત્યારે ભગવાન આપણે એક ડગલું એમની સામે ચાલીએ ને ભગવાન 10 ડગલા આગળ ચાલતા હોય છે. તો ભગવાન એટલું આપી જ દેતા હોય છે આપણને આપણી પાત્રતા મુજબ. તો આપણે અનાસક્ત થવાનું છે. તો આ રીતે, અને ભગવાન કહે છે કે પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે. તો આપણે આ સંસારમાં રહીને પણ સંન્યાસી બની શકીએ છીએ. પણ સંન્યાસ શેનો લેવાનો છે? આપણી ભૌતિક ઈચ્છાઓનો, અમર્યાદિત ઈચ્છાઓ, અનલિમિટેડ ડિઝાયર જે આપણી થઈ જાય છે, એના પ્રત્યે આપણે અનાસક્ત થવાનું છે. તો આપણે આ સંસારમાં રહીને પણ સંન્યાસી બની શકીશું. અને ભગવાન કહે છે તે જ સાચો યોગી પણ છે, એવું અહીંયા ભગવાન સમજાવી રહ્યા છે. 5મા શ્લોકમાં ભગવાને કહ્યું, મનુષ્ય પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાનું પતન થવા દેવું ન જોઈએ. આ મન બધા જીવનું મિત્ર પણ છે અને શત્રુ પણ છે. આજના અધ્યાયમાં ભગવાને મન વિશે પણ ઘણું બધું કહ્યું છે. જો ઉદ્ધરે દાત્મનાત્માનમ, ઉદ્ધરે, આપણે ઘણીવાર ગુજરાતી આપણા શબ્દો જોઈએ ને તો સંસ્કૃતમાંથી જ આવેલા છે. તો આગળ આવશે તુષ્યંતી ચ રમંતી ચ, રમવું શબ્દ પણ આ સંસ્કૃત શબ્દ છે. તો આ રીતે જો ઉદ્ધરે દાત્મનાત્માનમ, તો ઉદ્ધાર કરવો જોઈએ. કેવી રીતે? મનુષ્ય પોતાના મનની સહાયતાથી જ પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ, એવું ભગવાન આપણને અહીંયા સમજાવી રહ્યા છે. કેમ કે મન આપણું જો કંટ્રોલમાં હશે ને તો આપણું જીવન બેલેન્સ રહેશે. જો મનને મિત્ર બનાવશું તો જીવન લેશે, અને મનનું જો આપણે સાંભળ્યા કરશું તો પછી આપણું પતન થાય. કેમ કે મન હંમેશા ઈચ્છાઓ કરતું જ હોય છે, અને ઈચ્છાઓનો ક્યારે પણ જેને કહેવાય ને કે ધી એન્ડ હોતો જ નથી. એક ઈચ્છા પૂરી થઈ કે બીજી આવી જ જાય મનમાં. અને પછી બુદ્ધિ, જો આપણે ભગવાનમાં મન એકાગ્ર કરેલું હશે તો બુદ્ધિ જે છે, બુદ્ધિ સારાસારની સમજાવે આપણને કે ભાઈ આ રસ્તે નહીં જાતું, અહીંયા જઈશ તો તું ફંટાઈ જઈશ. મન ઈચ્છાઓ કરે, પણ બુદ્ધિ જે છે એ સારું છે કે ખરાબ છે એ આપણને સમજાવે. એ બુદ્ધિ સમજાવે આપણને. પણ એ ક્યારે બુદ્ધિ દ્રઢ સંકલ્પયુક્ત થાય? કેમ કે જ્યારે આપણે ભગવાનમાં મન એકાગ્ર કરીએ, જો આપણે આર્ટિફિશિયલી કે કૃત્રિમ રીતે આપણે જો આપણી ઈચ્છાઓને દબાવવા જઈશું કે મનને દબાવવા જઈશું, તે વસ્તુ શક્ય જ નથી. જો ભગવાનમાં મન એકાગ્ર હશે ને તો આ ધીરે ધીરે આપણને જો હાયર ટેસ્ટ મળવાનું શરૂ થઈ જાય ને, ત્યારે આપણા લોઅર ટેસ્ટ જે છે ને એ બધા નીકળતા જાય.
એટલા માટે આપણે ભગવાનમાં મન એકાગ્ર કરવાનું છે. અને આજકાલ આપણે જોઈ રહ્યા છીએ કે આપણે ઘણીવાર જીવનમાં પ્રશ્નો આવે કે દુઃખ આવે કે સ્ટ્રેસ, એન્ઝાયટી ને ડિપ્રેશન વધી રહ્યા છે. તો માણસો અત્યારે હવે શું થાય છે કે નશો અને જુગાર ને દારૂની લત ઉપર ચડી જાય છે. કેટલા માણસ એવા છે કે ભગવાન પાસે જાય છે. તો આ ખૂબ જ મહત્વનો અધ્યાય છે આજનો. સમજવાનું છે આપણે. હંમેશા આપણે જીવનમાં પ્રશ્ન આવે ને કે કોઈ તકલીફ હોય તો હંમેશા આપણે ભગવાન પાસે જવું જોઈએ, ભગવાન પાસે બેસવું જોઈએ, ભગવાન સાથે વાતો કરવી જોઈએ. અને ભગવાનને આપણા પ્રશ્નો કહીશું અને ભગવાનને આપણે જો આપણું દુઃખ હંમેશા ભગવાનને કહેવું કે ભગવાન આમાંથી મને બહાર કાઢો. આપણે જવામાં, ભગવાન પાસે જવામાં કોઈ હાનિ નથી. આપણે કાલે જોયું ને, ભક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વમ ભૂતાનામ, સુહૃદમ સર્વભૂતાનામ. ભગવાન આપણા હંમેશા શુભેચ્છક મિત્ર આપણી સાથે રહે છે પરમાત્મા તરીકે. તો આપણે ભગવાનને આપણા મિત્ર બનાવવાના છે. અને ભગવાન તો અહીંયા આપણને કહી જ દીધું છે કે સુહૃદમ સર્વભૂતાનામ, સર્વભૂતાનામ એટલે કે સર્વ જીવોનો હું શુભેચ્છક મિત્ર છું. સુહૃદમ ભગવાને શબ્દ પણ અહીંયા યુઝ કર્યો હતો. ગઈકાલે આપણે છેલ્લો શ્લોક હતો 5.29, ખૂબ મહત્વનો શ્લોક હતો. શાંતિ ફોર્મ્યુલા કઈ હતી ભગવાને. એને જો જીવનમાં શાંતિ જોઈતી હોય તો આ વસ્તુને આપણે સમજી લેવી જોઈએ કે ભગવાન આપણા શુભેચ્છક મિત્ર છે. આપણા ભૌતિક જગતના જે કોઈ પણ સંબંધો જે છે ને એ અહીંયા છૂટી જવાના છે, પણ ભગવાન હંમેશા આપણી સાથે રહેવાના છે. અનેક જન્મો સુધી, જ્યાં સુધી આપણે આ જન્મ મરણના ચક્રમાંથી છૂટશું નહીં ત્યાં સુધી ભગવાન આપણા મિત્ર બનીને રહે છે પરમાત્મા તરીકે. તો યોગ અને ભોગ વચ્ચેનો તફાવત તો તમને બધાને હવે આ 6 અધ્યાય સુધી આપણે અહીંયા સુધી આવ્યા છીએ તો સમજાવ્યો. આપણે સમજી ગયા છીએ કે યોગ એટલે શું અને ભોગ એટલે શું. તો તમને હજી કઈ વિચાર આવતા હોય તો ચેટ બોક્સમાં લખી શકો છો કે ભોગ આપણે કેવા કરતા હોઈએ છીએ. આપણા શરીરની ઈચ્છાઓ તો અમર્યાદિત હોય છે આજકાલ તો. કેટલા બધા ભૌતિક જગતમાં એટલા બધા એવન્યુઝ આવે છે કે ભૌતિક જગતમાં, અને આના આખી જેને કહેવાય ને કે આનંદની ડેફિનેશન ચેન્જ થઈ ગઈ છે. આનંદ કરવાની ડેફિનેશન આખી ટોટલી ચેન્જ થઈ ગઈ છે. પણ આપણે વિચારીએ ને કે ભગવાનમાં આપણે જેટલું ભગવાનનું આધ્યાત્મિક કાર્ય કરશું ને એમાં તમે જોજો કે તમને આનંદ જ આવશે. તમને ક્યારે બી એવું નહીં થાય કે કંટાળો નહીં આવે. બાકી એવા અમુક આપણા ભૌતિક જગતના જે કાર્યો છે એમાં તમને આપણે ઘણીવાર એમ થાય કે આ બહુ કંટાળાજનક કામ આવી ગયું છે, પણ ભગવાનના કામમાં હંમેશા આનંદ આવશે. ભગવાન કે છે જેણે મન પર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ બની રહે છે. જો ભગવાન શું કહી રહ્યા છે, આ 3-4 શ્લોક જે છે ને એ મન માટે ખૂબ બધું સમજાવ્યું છે ભગવાને કે આપણે મનને આપણો મિત્ર બનાવવાનો છે, દુશ્મન નથી બનાવવાનો. જો દુશ્મન બને મન તો આપણે જેને કહેવાય ને કે સંસારમાં આપણે પતન પામશું. આપણી આધ્યાત્મિક પ્રગતિ થઈ શકશે નહીં. તો અહીંયા ચોખ્ખું ક્લિયર ભગવાને સમજાવી દીધું છે કે જેણે પણ મન ઉપર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે. આજકાલ મન આપણું ક્યાં ફસાઈ જતું હોય છે, કેવી વાતોમાં ફસાઈ જતું હોય છે. અને આપણે ચલો પાડોશીએ કે આજુબાજુ વાળાએ કોઈ સારી મોડેલની ગાડી લઈ લીધી તો આપણે શું થાય કે આપણી પાસે પણ હોવી જોઈએ, મારે પણ આ લેવી છે. અને પાછું એને તો લીધું પણ પછી આપણે શું થાય, એની પાસે આટલા પૈસા ક્યાંથી આવ્યા, કેવી રીતે લઈ શક્યો, કેટલી ધારણાઓ બાંધી અને કેટલું વિચારતા હોય છે લાંબુ. આપણે આ વસ્તુ આપણે કરતા હોઈએ છીએ. મન ક્યાં ફસાઈ જતું હોય છે. ઓલો ટીવી ઉપર ધોની આવીને કે ભાઈ આપકા ટીવી એલસીડી નહીં હે તો આપકા ટીવી ડબ્બા હે, તો કેવું મન ફસાઈ જાય કે હા મારી પાસે બી આ ટીવી આ હોવું જોઈએ. કેટલી તમે જુઓ મન ક્યાં ફસાઈ જતું હોય છે આજકાલ. પણ જો ભગવાનમાં મન એકાગ્ર રહેશે તો
આપણે જેને કહેવાય ને કે બુદ્ધિ જે છે એ નિશ્ચયાત્મક બુદ્ધિ થશે. 2.44 શ્લોકમાં ભગવાને કીધું તું વ્યવસાયાત્મિકા બુદ્ધિ એટલે કે દ્રઢ સંકલ્પયુક્ત બુદ્ધિ થશે અને આપણે અનિશ્ચિતતાઓમાંથી બહાર આવી શકીશું. ખૂબ સરસ. બીજા અધ્યાયમાં ભગવાને બધા વિષયોને આવરી લીધા હતા. જ્ઞાન યોગ આપ્યો છે ભગવાને. બુદ્ધિ યોગ એટલે કે જ્ઞાન યોગ કહેવાય. જ્ઞાન આપ્યું ભગવાને. તો આપણે મનને મિત્ર બનાવવાનું છે. પણ મન મિત્ર ક્યારે બનશે? જ્યારે આપણું ભગવાનમાં મન એકાગ્ર રહેશે. હવે ભગવાન કહે છે જેને મનને જીત્યું છે તેને માટે પરમાત્મા પ્રાપ્ત થયેલા જ છે, કારણ કે તેને શાંતિ પ્રાપ્ત કરેલી છે. તો આવા પુરુષ માટે સુખ દુઃખ ઠંડી ગરમી અને માન અપમાન એક સમાન જ હોય છે. જીતાત્મનઃ પ્રશાંતસ્ય ભગવાન કહે છે કે જેને મનને જીત્યું છે એ પ્રશાંત મન વાળો હોય છે. શાંત, કેમ કે એને શાંતિ પ્રાપ્ત કરી લીધી હોય કે ભાઈ સુખ આવ્યું દુઃખ આવ્યું, જય પરાજય નિષ્ફળતા સફળતા કંઈ પણ આવે, કંઈ પણ કોઈ પણ પોઝિશન હોય, કોઈ પણ પરિસ્થિતિમાં એનું મન જે છે વિચલિત ન થાય. કેમ? કેમ કે ભગવાનમાં મન એકાગ્ર છે. સુખ આવે તો સમજે કે આ ભગવાને મને ફેસિલિટી કરી આપી છે. જે ભક્ત હોય ભગવાનમાં મન એકાગ્ર હોય તો એને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લીધેલું હોય તો એ સમજી શકે કે ભાઈ સુખ આવે તો ભગવાને આ મને ફેસિલિટી કરી આપી છે કે ભાઈ આર્થિક અર્થોપાર્જન માટે બહુ મહેનત નથી કરવી પડતી ને હું ભગવાનની ભક્તિ કરી શકું છું. પણ દુઃખ આવે તો દુઃખમાં ભક્ત હોય એ હંમેશા વિચારે કે ભાઈ મારા કોઈ કર્મોના એવા ફળ હશે કે અત્યારે હું આ પોઝિશનમાં છું, તો એટલે ભગવાનની ભક્તિ વધારે કરે. તો આ રીતે આપણે ઠંડી ગરમી માન અપમાન, નહીં તો અત્યારે તો ઘણીવાર આપણને કેટલી જગ્યાએ આપણે સન્માન મળે, એવી કીર્તિ મળે, એવી આપણે અંદરની આપણી ઓલી ઈચ્છાઓ હોય છે, માન સન્માનની ઈચ્છાઓ હોય છે. અને એ માન સન્માન માટે આપણે કેટલી દોડાદોડી કરતા હોઈએ છીએ. 12 18 કલાક કામ કરીએ, ધન ભેગું કરીએ, સમાજમાં આપીએ, જ્ઞાતિમાં આપીએ, આ તે કેટલું કરતા હોઈએ છીએ. તો આ જે આપણી ઈચ્છાઓ જે છે એને મર્યાદિત કરવાની છે, મનને સંયમિત કરવાનું છે અને આ બધામાંથી બહાર આવવાનું છે. તો આપણને શાંતિ પ્રાપ્ત થશે. આજકાલ જીવનમાં બધાને જોયું છે, ઘણા બધાના મોઢે સાંભળ્યું છે કે ભાઈ બધું જ છે પણ જીવનમાં શાંતિ નથી. હંમેશા ભયમાં જીવતા હોય છે લોકો. પણ અત્યારે દેખાદેખી, કમ્પેરિઝન, ઇનસિક્યોરિટી કેટલું બધું વધી ગયું છે. માણસ હંમેશા ભયમાં હોય છે. કોઈને કોઈ પ્રોબ્લેમ હોય છે લોકોને. તો આ રીતે આપણે ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે. મન ઉપર ભગવાને બહુ ફોકસ કર્યું છે અને સમજાવ્યું છે આ અધ્યાયમાં. તો હવે ભગવાન જે છે જે અષ્ટાંગ યોગ કરતા હોય અને ભગવાનને પ્રાપ્ત કરતા હોય એવા અષ્ટાંગ યોગ માટે સમજાવ્યું છે. તો અષ્ટાંગ યોગ એટલે અષ્ટાંગ યોગના 8 તબક્કા છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા અને ધ્યાન. અને છેલ્લું જે સ્ટેજ છે એ સમાધિ આવે. પણ એવા સંન્યાસીઓ જે યોગીઓ હોય કે જે આ કરતા હોય અષ્ટાંગ યોગ, એ બહુ હાયર લેવલ છે અને ઘણા વર્ષોની તપશ્ચર્યા પછી આ લેવલ આવતું હોય સમાધિનું. ધ્યાન એટલા વર્ષો ધ્યાન કરે અને પછી સમાધિમાં લાગી શકે. તો પહેલું આપણે જોઈએ યમ. યમ એટલે કે બાહ્ય શિસ્ત, એક્સટર્નલ ડિસિપ્લિન. તો આપણે શું શિસ્ત રાખવું જોઈએ? હંમેશા આપણે જોયું છે કે ડિસિપ્લિનમાં રહેવું જોઈએ, કે આપણે શરીરને સ્વચ્છ રાખવું જોઈએ, સવારે વહેલું ઉઠવું જોઈએ અને રાત્રે વહેલું સૂઈ જવું જોઈએ. આ બધા શાસ્ત્રોમાં પણ આ બધું વર્ણન આપેલું છે કે આપણે શું કરવું જોઈએ બાહ્ય શિસ્ત માટે. એ પછી આંતરિક શક્તિ, નિયમ. તો નિયમ એટલે આંતરિક શક્તિ, ઇન્ટરનલ ડિસિપ્લિન. હંમેશા આપણે જો નિયમમાં રહીએ તો આપણું જીવન બેલેન્સ થાય. તો આપણે શું ખાવું શું ન ખાવું જોઈએ, કેવી રીતે રહેવું જોઈએ, તો આ બધું જે છે એ બહુ જરૂરી છે. સવારે વહેલા ઉઠવું અને શાસ્ત્રોમાં તો લખ્યું છે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી અને આપણે આ ભગવાનની નામ જપ કરવા જોઈએ. તો એ બહુ યોગ્ય છે, કેમ કે સવારે જે આપણે ઉઠીએ છીએ બ્રહ્મ મુહૂર્તમાં, ત્યારે આપણી ચેતના જે હોય છે ને એ શુદ્ધ હોય છે. તો એ શુદ્ધ ચેતનામાં રહેલા કાર્યો જે છે એ બહુ જેને કહેવાય ને કે એની બહુ પોઝિટિવ અસર થાય છે આપણા જીવન ઉપર.
તો આ કરવું જોઈએ, પરંતુ અત્યારે તો આપણે તો શું કરી રહ્યા છે, હા, રાત્રે મોડે સુધી જાગવું, સવારે મોડે ઉઠવું. અત્યારે લગભગ યુથ કલ્ચર જે છે એ તો બહુ આમાં ઘસડાઈ રહ્યું છે. 11-12 વાગે ઉઠવાનું અને પછી લગભગ અડધો દિવસ તો પતી ગયો હોય, એ પછી રાત્રે મોડે સુધી જાગવાનું. કેટલું આપણે અત્યારે આજુબાજુના વાતાવરણમાં આપણે જોઈ રહ્યા છીએ આ બધું. તો પણ એ પછી છે આસનમાં તો કેટલું બધું અત્યારે ફેમસ આસન. યોગામાં જઈએ એટલે કેટલા આસનો કરાવે આપણે. વજ્રાસન છે ને, પવન મુક્તાસન છે ને, ધનુરાસન છે ને, જાતના આસનો બધા. પણ એ બધી આજે હાયર લેવલના જે યોગીઓ હોય એ બધા શેના માટે કરતા કે ભાઈ મન અને આપણી ઇન્દ્રિયો જે છે એના ઉપર કંટ્રોલ કરવા માટે આ બધું થતું હતું. પણ અત્યારે જે આપણે એની પાછળનો હેતુ, હા, જરૂર અસર કરે છે, બધું જ થાય છે, સારી વસ્તુ છે, પરંતુ એનો પાછળનો જે હેતુ છે આપણે જાણતા નથી કે આપણે શેના માટે યોગ કરવો જોઈએ. એ પછી છે પ્રાણાયામ. તો પ્રાણાયામમાં આપણને બધાને ખબર છે અત્યારે જેને કહેવાય ને કે આ બધા આસનો અને પ્રાણાયામ ઉપર બહુ ફોકસ કરવામાં આવ્યું છે કે ભાઈ બ્રીધિંગ ઇન ને બ્રીધિંગ આઉટ ને આસન ને કેટલું બધું, કુંભક, રેચક ને બધું કેટલું આપણે બધા કરાવતા હોય છે. તો એ પછી આવે છે પ્રત્યાહાર. તો ઇન્દ્રિયોમાંથી પ્રાણ શક્તિને ખેંચી લેવાની, એની ઉપર કંટ્રોલ કરવાનો, તો એ પ્રત્યાહાર કહેવાય. તો યમ માટે પણ જો અહીંયા કહ્યું છે કે ભાઈ એકાંત સ્થળે એકલા રહેવું જોઈએ અને હંમેશા તેના મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ. તો અત્યારની આપણે સિચ્યુએશનમાં જો આ યમ ને આપણે સમજવું હોય તો એકાંત સ્થળે રહેવું. અત્યારે તો આપણે કઈ એવા જંગલમાં જઈને તપ કરી શકવાના નથી, એકાંત સ્થળે રહી શકવાના નથી. આપણે કોરોના કાળમાં જોયું ને કે કેટલા બધા લોકો રૂમમાં 15-20 દિવસ એકલા રાખવામાં આવતા, કે હોસ્પિટલમાં રહેવું પડતું, તો બધાને ડિપ્રેશન આવી ગયા હતા. તો આ તો આપણે તો અત્યારે કળિયુગમાં આવી રીતે જઈને એકાંતમાં રહી અને આવ્યું તપ કરી શકવાના છીએ? નથી કરી શકવાના. પણ અત્યારની સિચ્યુએશનમાં જો આને સમજવું હોય તો એકાંત સ્થળે રહેવું એટલે શું કે આપણે જે બહાર આપણે નીકળી જઈએ છીએ જ્યારે, અને ઘણાને તો એવું હોય ને કે ઘરમાં ગમતું જ ન હોય, સાંજ પડે એટલે બસ બહાર નીકળવું. પણ આપણે આપણા ઘરમાં રહી અને ભગવદ્ ગીતા વાંચી શકીએ, ભાગવત વાંચી શકીએ. પછી આપણે અત્યારે જોઈએ છીએ કે નિરર્થક વાતો આપણે બધા ભેગા થઈ અને પછી બહુ કરતા હોઈએ છીએ, પરંતુ એ પણ ન કરવું જોઈએ. પ્રભુપાદ ખૂબ સરસ રીતે વર્ણવે છે કે આ બધી જે નિરર્થક વાતો, અનર્થભરી વાતો જે બધી થતી હોય છે, તો એમાં પણ બંધનો લાગે છે. તો આ રીતે પ્રભુપાદ ખૂબ સરસ રીતે આ બધું પણ સમજાવ્યું છે કે આપણે લગભગ હવે બધી કીટી પાર્ટીઓમાં પણ કેવું થતું હોય, ભલે બધા આનંદ કરે છે, એ વસ્તુ બધું સારું છે, પણ વાતો અને એ પછી આપણે જો બધા સિનિયર સિટીઝન્સ બી ઘણી જગ્યાએ જોતા હોઈએ છીએ કે આપણે બધા ભેગા થઈ અને પછી વાતો કઈ કરતા હોય કે ભલે આનંદ બાનંદ કરે, બધી વસ્તુ બરાબર છે, પણ આપણે થોડા એનાથી ડિટેચ થઈ અને આપણે ભગવાનમાં પણ મન એકાગ્ર રાખવું જોઈએ, કરવું જોઈએ. તો આ વસ્તુનો જે હેતુ છે અત્યારની સિચ્યુએશન માટે આપણે ભગવદ્ ગીતાના શ્લોકને અત્યારની સિચ્યુએશન પ્રમાણે પણ આપણે સમજવાના છે. તો નિયમ, તો જે મનુષ્ય અતિશય આહાર લે છે અથવા બિલકુલ આહાર લેતો નથી, અતિશય ઊંઘે છે કે પૂરી ઊંઘ લેતો નથી, તેને માટે યોગી થવાની શક્યતા નથી. મનુષ્ય આહાર, વિહાર, નિદ્રા તથા કાર્ય કરવાની આદતોમાં નિયમિત રહેવું જોઈએ. આહાર ઉપર પણ આગળના અધ્યાયમાં ભગવાને ખૂબ સરસ બધું જણાવ્યું છે, તો આપણે એ ડિટેલમાં ત્યારે સમજીશું. પણ અહીંયા ભગવાને કહ્યું છે કે અતિશય આહાર લે છે અને બિલકુલ આહાર લેતો નથી. હવે ઘણા એટલા બધા કડક ઉપવાસ કરતા હોય ને કે શરીરને એટલું કષ્ટ આપે. બરાબર છે, ઉપવાસનું મહત્વ પણ શાસ્ત્રોમાં આપેલું છે, પરંતુ કઈ રીતે કરવા જોઈએ, કઈ રીતે ન કરવા જોઈએ, અને કષ્ટ આપીને પછી તબિયત ખરાબ થાય એ હદ સુધીના ઉપવાસ કરતા હોય, તો એ પણ ન કરવું જોઈએ. આપણા શરીરને જે યોગ્ય હોય એ પ્રમાણે આપણે આપણા શરીરને સમજી અને ચાલવું જોઈએ. એ પછી આસન માટે ભગવાને સમજાવ્યું છે કે કુશ ઘાસને જમીન પર પાથરવું ને પછી મૃગ ચર્મથી ઢાંકી ઉપર સુવાળું વસ્ત્ર. તો આ જે બધું ભગવાને સમજાવ્યું છે ત્યારે એ જે
તપ કરતા અને ધ્યાન યોગ કરતા એવા સંન્યાસી માટે સમજાવ્યું છે. પણ આ જે યમ નિયમ જે છે, પ્રાણાયામ ને એ બધું આપણા અત્યારની સિચ્યુએશનમાં પણ આપણે એને આપણે કરી શકીએ છીએ. નિયમ તો આપણે હંમેશા કરી શકીએ. નિયમ તો આપણે નાના નાના નિયમો લેવા જોઈએ અને પછી આગળ આપણે વધવું જોઈએ. ભલે પહેલો એક નિયમ લઈએ કે ભાઈ મારે સવારે વહેલું ઉઠી જવું છે. વહેલું ઉઠી નાહી ધોઈ અને આપણે સેવા પૂજા અર્ચના કરીએ, ભગવાનની જપમાળા કરીએ. તો એક નાનો નિયમ લઈએ આપણે રોજ, પછી એની ધીરે ધીરે રેગ્યુલરિટીમાં આવીએ આપણે. તો એવા નાના નાના નિયમો અપનાવીએ ને તો ધીરે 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 જીવનમાં આપણું બેલેન્સ થતું જાય. તો આસન માટે ભગવાને કહી છે કે યોગીએ પોતાનું શરીર, ગરદન, માથું સીધું ટટ્ટાર રાખવું જોઈએ અને નાકના અગ્રભાગ પર દ્રષ્ટિ સ્થિર રાખવી જોઈએ. આ પ્રમાણે તે સ્થિર તથા સંયમિત મનથી ભય રહિત થઈ તથા વિષય જીવનથી પૂર્ણ રીતે મુક્ત થઈને મનુષ્ય અંતઃકરણમાં મારું ચિંતન કરવું જોઈએ અને મને જ પોતાનું અંતિમ ધ્યેય માનવું જોઈએ. તો આ બધા જે ધ્યાન યોગીઓ હતા ત્યારે પણ હતા, અત્યારે પણ આવા ધ્યાન બધા કરે છે. તો એવા ધ્યાન યોગી માટે ભગવાને સમજાવ્યું છે. જો ભગવાન કેટલા ત્રિકાળ જ્ઞાની હતા કે ભગવાનને ખબર હતી કે કળિયુગમાં પણ કેવો માહોલ હશે અને અત્યારે કેવો માહોલ છે, અને એ પ્રમાણે ભગવદ્ ગીતાને કેટલી સરસ રીતે સમજાવી છે. તો પ્રાણાયામમાં પણ બાહ્ય ઇન્દ્રિયોને બહાર કરીને દ્રષ્ટિને 2 ભ્રમરોની વચ્ચે કેન્દ્રિત કરીને શ્વાસ તથા ઉચ્છ્વાસને નસકોરાની અંદર રોકીને એ રીતે મન, બુદ્ધિ, ઇન્દ્રિયોને વશમાં રાખીને મોક્ષ પ્રતિ લક્ષ્ય રાખનાર યોગી ઈચ્છા, ભય તથા ક્રોધથી રહિત થઈ જાય છે. આવી અવસ્થામાં સતત રહેનારો યોગી નિસંદેહ મુક્ત હોય છે. તો આ બધું ભગવાને સમજાવ્યું. તો અત્યારે તો આપણે કેવું કે ભાઈ અમે તો અડધો કલાક યોગા માટે ફાળવ્યો, અમે તો રોજ યોગા કરીએ. પણ આપણને હેતુ નથી ખબર કે આપણે શેના માટે યોગા કરવાના છે. પ્રત્યાહારમાં ભગવાન કહે છે કે શરીર, મન તથા કર્મમાં હર હંમેશ સંયમનો અભ્યાસ કરતો સંયમિત મનવાળો યોગી આ ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થયે ભગવત ધામને પ્રાપ્ત કરે છે. શરીર, મન તથા કર્મમાં હર હંમેશ સંયમનો અભ્યાસ કરતો. જો અહીંયા પણ ભગવાને કીધું અભ્યાસ, તો અભ્યાસનું ખૂબ મહત્વ છે. આપણે એક ઓલું સ્લોગન છે ને, પ્રેક્ટિસ મેક્સ અ મેન પરફેક્ટ. તો અહીંયા ભગવાને અભ્યાસનું મહત્વ પણ સમજાવ્યું છે. જો આપણે એક નિયમ લઈએ અને પછી રોજ રોજ શરૂઆતમાં આપણને આ મંગલા આરતી કરવી જોઈએ. તો મંગલા આરતી કરીએ તો મંગલા આરતી કરવા માટે આપણે જ્યારે ઉઠીએ વહેલા, ત્યારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું થોડુંક કષ્ટદાયક લાગે શરૂઆતમાં આપણે, પણ ધીરે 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 એનો અભ્યાસ કરતા જઈએ, આપણે આદત કેળવતા જઈએ તો આપણને એ બહુ ઈઝી લાગે. તમે બધા સવારે જો 6 વાગ્યાની બેચમાં જોઈન થયા છો, આપણે ઇન્ડિયાવાળામાં સવારે આપણે 6 વાગે તો તમે વહેલા ઉઠ્યા હશો, તો એ તમારો દ્રઢ નિશ્ચય છે, તમારો નિયમ છે કે ના હું મારે ભગવદ્ ગીતા જાણવી છે, મારે આ ક્લાસમાં જોડાવું છે. તો આ એક કંટ્રોલ છે આપણા મનનો કે ના મારે ઉઠવું જ છે ને મારે જાણવી જ છે ભગવદ્ ગીતા. તો આ રીતે એ પછી ધારણા માટે ભગવાન કહે છે કે યોગાભ્યાસ દ્વારા પોતાના માનસિક કાર્યોને સંયમિત કરી લે છે અને અધ્યાત્મમાં સ્થિત થઈ જાય છે, સર્વ ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે અને યોગમાં સુસ્થિર થયેલો કહેવાય છે. ધ્યાન માટે ભગવાન કહે છે કે વાયુ રહિત સ્થાનમાં દીવો અસ્થિર થતો નથી, તેવી જ રીતે યોગીનું મન વશમાં હોય છે, તે દિવ્ય આત્માના ધ્યાનમાં સદા સ્થિર રહે છે. તો અહીંયા ભગવાને દીવાનું ઉદાહરણ આપેલું છે કે પવન વગર દીવો કેવો સ્થિર રહે, હાલક ડોલક ન થાય. તો એવી રીતે યોગીનું મન પણ જ્યારે દિવ્ય આત્મામાં એટલે કે ભગવાનમાં સ્થિર થાય છે, ત્યારે એ જેને કહેવાય કે વાયુ રહિત દીવો અસ્થિર રહેતો નથી, એવી રીતે ભગવાનમાં મન એકાગ્ર થાય છે અને ઇન્દ્રિયોને, મનને એ સંયમિત કરી શકે છે. તો આ બધું ભગવાને સમજાવ્યું ધ્યાન યોગ માટે. અને સમાધિનું જે સ્ટેજ જે છે બહુ હાયર લેવલનું સ્ટેજ છે, અને પ્રભુપાદ તો ખૂબ સરસ રીતે જણાવે છે કે આ કળિયુગમાં આવો કોઈ પ્રયત્ન આપણે કે આવી રીતે ધ્યાન યોગનો પ્રયત્ન કરવો જોઈએ નહીં, કેમ કે કળિયુગમાં આ શક્ય જ નથી. મન આપણું અત્યારે કંટ્રોલમાં
રહેતું જ નથી. આપણે કરીએ છીએ પણ એ કયા હેતુ માટે કરી લે છે કે ભાઈ શરીર નિરોગી રહે ને, કંટ્રોલમાં રહે ને, વેઇટ લોસ ને એ બધું. પરંતુ આવું જેને કહેવાય ને કે આ ધ્યાન યોગનું જે લેવલ છે બહુ હાયર લેવલ છે, એવા એ આપણે ગૃહસ્થીઓ કરી નથી શકવાના, એટલે એવો કોઈ ટ્રાય પણ કરવો ન જોઈએ. તો ભગવાન અહીંયા કહે છે, મન પોતાની ચંચળ તથા અસ્થિર વૃત્તિને કારણે જ્યાં જ્યાં ભટકતું હોય ત્યાંથી મનુષ્ય તેને સર્વથા પાછું વાળી લેવું જોઈએ. જો અહીંયા ભગવાને ક્લિયર કહ્યું દે છે, યતો નિશ્ચરતી, જ્યાં જ્યાં અસ્થિર વૃત્તિને કારણે જ્યાં જ્યાં ભટકતું હોય, ભગવાન કે છે મનશ્ચંચલમ સ્થિરમ, તો આપણે મનને હંમેશા પાછું વાળવું જોઈએ. પણ બુદ્ધિ આપણને ક્યારે સમજાવશે એવી વસ્તુ કે નહીં આ મન છે મારું ખરાબ કરી રહ્યું છે, ખોટું કરી રહ્યો છું હું. પણ એ જયારે ભગવાનમાં મન એકાગ્ર થશે ત્યારે આપણે સમજી શકીશું. કેમ કે બુદ્ધિ જે છે એ આપણને સારું ને ખરાબ બુદ્ધિ સમજાવતી હોય, પણ મન ઈચ્છાઓ કરે તો આપણે મનને પાછું વાળી લેવું જોઈએ અને પોતાના નિયંત્રણ હેઠળ લાવવું જોઈએ. ભગવાન કે છે, હે અર્જુને કહ્યું, હે મધુસૂદન, આપે જે યોગ પદ્ધતિ સંક્ષેપમાં વર્ણવી છે તે મને અવ્યવહારુ તથા નિભાવી ન શકાય એવી લાગે છે, કારણ કે મન ચંચળ તથા અસ્થિર હોય છે. જો અહીંયા અર્જુનજીએ મધુસૂદન કહ્યું છે, પાછી એમને શંકા આવી કે ભાઈ આ જે ભગવાને અષ્ટાંગ યોગ સમજાવ્યો પણ એ અર્જુનજીને અવ્યવહારુ લાગ્યો, કે ભાઈ નિભાવી ન શકાય એવો લાગ્યો અર્જુનજીને, કે આ તો બહુ જરા અઘરું છે. એવું ભગવાનને કહી રહ્યા છે કે ભાઈ આ અષ્ટાંગ યોગ તમે સમજાવ્યો પણ આ બધું કરવું બહુ અઘરું છે, કારણ કે મન ચંચળ તથા અસ્થિર હોય છે. ચંચલમ તવા સ્થિતિ સ્થિરામ, ભગવાનને કહી રહ્યા છે. અહીંયા મધુસૂદન કહ્યું ભગવાનને કેમ કહ્યું છે? હરે કૃષ્ણ. બધા જાગો છો ને? તમે બધા ક્વિઝ ભરતા હશો ને તો તરત તમને આવી જશે માઇન્ડમાં. જી હરે કૃષ્ણ. જી માતાજી, બોલો બોલો. હા, મધુ નામના રાક્ષસને વધ કરેલો કૃષ્ણ ભગવાને. હા, યસ, ખૂબ સરસ માતાજી. તમે બધા ક્વિઝ પણ ભરો તો ખૂબ આનંદ આવશે ક્વિઝ ભરવામાં. આપણું જ્ઞાન જે છે ને એમાં ક્વિઝ ભરવામાં આપણે જેને કહેવાય ને કે વધારે ને વધારે આપણે અંદર આ જ્ઞાનમાં ઉતરતા જઈએ. તો મધુસૂદન કીધા છે ભગવાનને. ઇવન આગળ કેશવ કયા હતા? કેશવ શેના માટે કયા હતા? હરે કૃષ્ણ. દૈત્યોનો વધ કર્યો હતો. હા, ખૂબ સરસ ભાવિતા માતાજી. યસ. માધવ કેમ કયા છે ભગવાનને? લક્ષ્મીના પતિ છે એટલે. હા, યસ કંચન માતાજી, ખૂબ સરસ. તો આ રીતે નામ પાછળ જે હેતુ છે ને એ પણ આપણે જાણવાનો છે કે અર્જુનજીએ જો જયારે શંકા આવી ત્યારે મધુસૂદન કેશવ કહીને સંબોધન કર્યું. પછી જયારે કે તમે મારા માટે દુર્ભાગ્યનો રસ્તો લાવી રહ્યા છો, નરકનો રસ્તો પાપના કારણમાં ભગવાનને કહ્યું હતું તો માધવ કહીને સંબોધન કર્યું હતું. તો આ બધું સમજવાનું છે આપણે. તો અત્યારે અર્જુનજી કહી રહ્યા છે કે ભાઈ આ તમે જે યોગ અષ્ટાંગ યોગ સમજાવ્યો હોય અવ્યવહારુ લાગી રહ્યો છે મને. કેમ કે મન તો ચંચળ છે, મન અસ્થિર હોય છે, તો આ તો હું ન કરી શકું એવું ભગવાનને કહી રહ્યા છે. તો ભગવાન હવે શું જવાબ આપે છે એ આપણે આગળ જોઈશું. પણ તમને શું લાગે છે કે ભાઈ આ અષ્ટાંગ યોગનો અભ્યાસ કરવો જોઈએ કે ન કરવો જોઈએ? હરે કૃષ્ણ. આપણે કરી ન શકીએ કરી તો પણ. જી શું બોલે માતાજી? તમારો અવાજ. આપણે કરવા ધારી તો પણ કરી ન શકીએ એમાં, એટલે એમાં કરવાનો ખોટી કોશિશ ન કરવી જોઈએ એમ. ઈ પૂરું ન થાય. યસ, ખૂબ સરસ કંચન માતાજી. ભક્તિ યોગ જ અપનાવવો જોઈએ. હા, ખૂબ સરસ અક્ષય પ્રભુ. યસ, તમે જો ધ્યાનથી સાંભળવાનું પણ એક મહત્વ છે. લિસનિંગના પણ અલગ અલગ પ્રકારો છે. એટેન્ટિવ લિસનિંગ, ઇગ્નોરન્સ લિસનિંગ. તમે ધ્યાનથી બેસીને સાંભળો છો તો એની અસર આપણા અંદર ઉતરે છે. બધું જ્ઞાન જે છે એ અંદર ઉતરી શકે. પરંતુ આપણે જો હરતા ફરતા સાંભળતા હોઈએ તો એ બહુ અસર ન કરે.
કેમ કે કોઈ શબ્દો આપણે કાનમાં પડે ન પડે, આપણે કામ કરતા કરતા સાંભળીએ, તો આ જે ધ્યાનથી બેસીને સાંભળવું ને અને શ્રવણમ જે છે ને એ નવધા ભક્તિનું પહેલું પગથિયું છે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પગથિયું છે શ્રવણમ, કે જે અત્યારે આપણે કરી રહ્યા છીએ. સાંભળવું એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને આપણે મહામંત્રનો જાપ પણ છે ને આપણા શબ્દો આપણા કાનને સંભળાય ને એવી રીતે મહામંત્રનો જાપ પણ એ રીતે કરવો જોઈએ. એ પ્રભુપાદે ખૂબ સરસ રીતે સમજાવેલું છે. તો જો અર્જુનજી આટલા બધા સરસ ફોકસ્ડ હતા, આ બધું તમને કદાચ પ્રસંગો ખબર હશે. તો આ કયો પ્રસંગ છે? આ અર્જુનજીનો હરે કૃષ્ણ દ્રૌપદીનો સ્વયંવર હતો ને, ત્યારે આવી રીતના નીચે મોઢું રાખીને આ માછલીને વીંધવાનો. હા, માછલીને વીંધવાનો. યસ. તો જુઓ કેટલા ફોકસ્ડ હતા અર્જુનજી કે માછલીની આંખને વીંધી શક્યા હતા. બરાબર છે. હા, અને તે છતાં પણ આ અષ્ટાંગ યોગ માટે કહી રહ્યા છે કે ભાઈ આ અવ્યવહારુ લાગી રહ્યો છે મને આ અષ્ટાંગ યોગ. હા, મન તો ચંચળ છે. પછી જો આ જે મારો કર્સર ફરી રહ્યો છે એ કયો છે પ્રસંગ? પક્ષીની આંખ વીંધવાની હતી. હા, યસ, ખૂબ સરસ ભાવિતા માતાજી. તો પક્ષીની આંખ વીંધવા માટે બધા જે આપણે પહેલા તો ગુરુકુળમાં ભણતા, તો શિષ્યોને ગુરુ દ્રોણ કહી રહ્યા છે કે ભાઈ પક્ષીની આંખ વીંધવાની છે, પરંતુ કોઈને ઝાડ દેખાયું કે પક્ષીમાં શું દેખાઈ રહ્યું છે, તો ત્યારે એકલા અર્જુનજીએ જ જવાબ આપ્યો હતો કે મને પક્ષીની આંખ દેખાઈ રહી છે. નહીં તો કોઈએ કીધું કે મને પક્ષી દેખાઈ રહ્યું છે, કોઈએ કીધું મને ઝાડ દેખાઈ રહ્યા છે. હા, તો આ રીતે તો હંમેશા જે પાંડવો હતા એ ગુરુ દ્રોણના પ્રિય શિષ્યો હતા. અને એમાં અર્જુનજી જે હતા એ તો એકદમ પ્રિય શિષ્ય હતા ગુરુ દ્રોણના, અને એકદમ ફોકસ્ડ વ્યક્તિ હતા, દીર્ઘદ્રષ્ટા હતા. હા, અને આ પહેલા પણ અનેક યુદ્ધો જીતી ચૂક્યા હતા. તો આવા ફોકસ્ડ એમના કામમાં એકદમ, જેને કહેવાય ને કે આપણે, તો આ અર્જુનજી ઉપરથી આપણે બોધપાઠ શું લેવાનો છે કે આપણે આપણું જે પણ કામ આપણે નિર્ધારિત કર્યું હોય, આપણે જે કામ હાથમાં લીધું હોય એમાં ફોકસ્ડ રાખવાનું છે. અત્યારે નહીં તો આપણે આ બધા વિદ્યાર્થીઓ અત્યારે ભણવા માટે જાય છે ને બધું કરે છે, તો એમાં અત્યારે જો કે કરિયર ઓપ્શન બી એટલા બધા આવી ગયા છે તો લોકો ગૂંચવાઈ જાય છે. પરંતુ આપણે આપણા સ્વભાવ મુજબ આપણે જે ફિલ્ડમાં આપણી સ્પેશિયાલિટી હોય કે આપણી એક્સપર્ટીઝ હોય, તો એ ફિલ્ડને આપણે ચૂઝ કરી અને પછી એમાં ફોકસ કરીએ ને તો આપણે આગળ વધી શકીએ. તો આ નાના નાના બોધપાઠો છે ને અર્જુનજીમાંથી, આપણે ભગવાનમાંથી આ બધી ક્વોલિટીને આપણે આપણા જીવનમાં ઉતારવાની છે. તો આ ફોકસ્ડ આવા અર્જુનજી પણ કહી રહ્યા છે કે ભાઈ મને તો આ વ્યવહારુ લાગે છે, હું નહીં કરી શકું. એ પછી તો જો અર્જુનજીએ શિવજી સાથે યુદ્ધ કરી અને પશુપશાસ્ત્ર શિવજીએ આપેલું, કેમ કે અર્જુનજી તો ક્ષત્રિય હતા, અને ક્ષત્રિય હતા ને હવે શિવજી પણ છે ને અર્જુનજીની પરીક્ષા કરવા માટે જ આવેલા હતા. તો અર્જુનજીએ ત્યારે ક્ષત્રિય એટલે કેવું કે પ્રજાનું રક્ષણ, પછી પ્રજાનું રક્ષણ કરવા વાળી ક્ષત્રિય એટલે. તો એકવાર એવું થાય છે કે કોઈ ખેતરમાં જે આપણે કહીએ ને ભૂંડ હોય, સુવર આપણે એને કહીએ, તો એ પાકને ખાઈ જતું હોય છે, એટલે એનો એ વધ કરે છે અર્જુનજી. એટલે ક્ષત્રિયોને એ વખતે એવી આજ્ઞા હતી કે ભાઈ ક્ષત્રિય એ પ્રજાના રક્ષણ માટે કંઈ પણ યુદ્ધ એટલે આવી રીતે વધ કરી શકે. તો શિવજી પણ બાણ લગાવે છે અને બાણ મારે છે, અને અર્જુનજી પણ બાણ મારે છે. તો આ બે જણામાં આર્ગ્યુમેન્ટ થાય છે કે નહીં, પહેલું બાણ તો મારું લાગ્યું અને શિવજી કે છે નહીં પહેલું બાણ મારું લાગ્યું છે. તો એમાં ચર્ચા વિચારણા થાય છે અને આર્ગ્યુમેન્ટ થાય છે, અને પછી યુદ્ધ થાય છે બે શિવજી અને અર્જુનજી વચ્ચે. અને એ પછી શિવજી જે છે અર્જુનજીથી પ્રસન્ન થઈ અને અર્જુનજીને પશુપશાસ્ત્ર અસ્ત્ર આપે છે. ત્યારે તો એ વૈદિક કાળમાં એવા અસ્ત્રો આવતા, બધા એટલા બધા બ્રહ્માસ્ત્ર અને કેટલા અસ્ત્રો, પશુપશાસ્ત્ર, પછી ઘણા બધા એવા અસ્ત્રો, એવી વિદ્યા હતી અને મંત્ર બોલીને બધા આવી ઉત્પન્ન પણ થતા. જે બધી વિદ્યાઓ હતી આ બધું બહુ, કેમ કે ત્યારે કેવું હતું કે વાતાવરણ શુદ્ધ હતું, ચેતના એટલી હાયર લેવલની હતી કે એ બધું થઈ શકતું હતું. અત્યારે આ કળિયુગમાં આપણે કરી ન શકીએ.
અને ત્યારે તો કેવું કે મોઢામાંથી શબ્દ નીકળે ને એ પણ બ્રહ્મ વાક્ય થઈ જતું હતું. કેવું પહેલા તો ઋષિઓ શ્રાપ આપતા, તમને બધાને ખબર છે કે દુર્વાસા મુનિ શ્રાપ આપે, પછી એવા ઘણા બધાને શ્રાપ અપાય, તો એ શ્રાપ પણ સાચો પડતો. એ કેમ સાચો પડે કે એ સતયુગમાં એવી, જેને કહેવાય ને કે એવી ચેતના હાયર લેવલની હતી, આધ્યાત્મિક વાતાવરણ હતું, પવિત્રતા હતી, તો એ જે મોઢામાંથી શબ્દો નીકળે એ પણ બ્રહ્મ વાક્ય થઈ જતા. તો આ બધું અત્યારે આપણે જે બોલીએ તો એવું કઈ બ્રહ્મ વાક્ય થાય નહીં, કેમ કે એ ચેતના જે છે, વાતાવરણ શુદ્ધ નથી, પવિત્રતા નથી, લોકો બહુ ખોટા કામો કરી રહ્યા છે. તો આ રીતે પશુપશાસ્ત્ર શિવજીએ આપેલું છે અર્જુનજીને, આવા ફોકસ અર્જુનજી ના કહી રહ્યા છે ભગવાનને કે ભાઈ મારાથી આ બધું થઈ શકે નહીં, કેમ કે મન તો બહુ ચંચળ છે. અહીંયા આ નર નારાયણ તરીકે પણ અર્જુનજી આવેલા છે ભગવાનની સાથે. તો નારાયણ જે છે એ ભગવાન છે અને નર જે છે એ અર્જુનજી જે છે. તો આ પહેલા પણ છે કે પવનને કંટ્રોલ કરવો સહેલો છે પણ મનને કંટ્રોલ કરવું અઘરું છે. હા, યસ, આગળ આવશે જી. તો અર્જુનજી જે છે એ ભગવાન સાથે અનેક વાર જન્મ લઈ ચુક્યા છે અને ભગવાનની સાથે રહે છે, ભગવાનના પાર્ષદ છે અર્જુનજી. તો નર નારાયણ તરીકે પણ અવતર્યા છે. ભાગવતમાં ખૂબ સરસ ભગવાનના અવતારની આ કથા છે. નર નારાયણ તરીકે આવેલા છે ભગવાન અર્જુનજી ભગવાનની સાથે આવેલા છે, અને ત્યારે તપશ્ચર્યાનો મહિમા પણ સમજાવેલો છે. નર નારાયણ ઋષિ તરીકે આવેલા છે. તો હવે ભગવાન કે છે, અર્જુનજી કે છે, ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથી બલવદ્રણમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયોરીવ સુદુષ્કરમ. હે કૃષ્ણ, મન ચંચળ, ઉચ્છૃંખલ, દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે, અને તેથી તેને વશમાં રાખવું એ મને વાયુને વશમાં રાખવાથી પણ વધારે અઘરું લાગે છે. તો ભગવાનને કહી રહ્યા છે કે ભાઈ હું એકવાર માટે હું પવનને કંટ્રોલ કરી નાખું, પણ મનને કંટ્રોલ કરવું બહુ અઘરું છે. કેમ કે શું કહ્યું જો અર્જુનજીએ? મન ચંચળ, ઉચ્છૃંખલ અને દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે. તો જો હવે એ ત્યારે દ્વાપર યુગમાં અર્જુનજી ભગવાનને આ વસ્તુ કહી રહ્યા છે, તો આપણે તો અત્યારે કળયુગમાં આપણી તો શું વિસાત, મનને આપણે કંટ્રોલ કરી શકીશું? નહીં કરી શકીએ. તો એટલા માટે આપણે ભગવાનમાં મનને એકાગ્ર કરવાનું છે. જેમ જેમ ભગવાનમાં મન એકાગ્ર થતું જશે, જેમ જેમ આપણે જપ કરતા જઈશું, આપણે ભગવાનની સેવા ભક્તિ કરતા જઈશું, એમ આપણું મન જે છે ને એ કંટ્રોલમાં થતું જાય, અને આપણને જેમ જેમ જો આ ભગવાનનું કામ કરતા જઈએ ને હાયર ટેસ્ટ મળતો જશે ને, તો આપણી આ જે ભૌતિક સુખોની જે આનંદની વ્યાખ્યાઓ છે ને એ બધી છૂટતી જશે, કેમ કે આપણને આમાં હાયર ટેસ્ટ મળવાનો શરૂ થઈ જાય છે. તો આ અર્જુનજી જે છે એકવાર ભીમ જમતા હોય છે અને વંટોળ આવે છે, પરંતુ એ વંટોળ અને વાવાઝોડા અને એવા પવનમાં પણ ભીમ જે છે એ જમી શકતા હોય છે, કેમ કે ભીમની આસક્તિ શેમાં હતી? ખાવામાં. આપણને બધાને ખબર છે એમને વૃકોદર કયા છે, કેમ કે એ એટલું બધું ખાઈ શકતા હતા. તો અર્જુનજીને આ જોઈ અને એક વિચાર આવે છે કે જો ભીમ આવા વંટોળમાં અને પવન ને વાવાઝોડામાં જો ખાઈ પણ શકતા હોય, તો હું અંધારામાં બાણ કેમ ન ચલાવી શકું? તો જ્યારે ગુરુકુળમાં ભણતા ત્યારે એવું થાય છે કે રાત્રે ઉઠી અને અંધારામાં બાણ ચલાવવાની પ્રેક્ટિસ કરે છે પોતે જાતે જ, અને નિદ્રા ઉપર એ વિજય મેળવેલો છે એમને, એટલે ગુડાકેશ પણ કહેલા છે અર્જુનજીને. તો આ રીતે અને હવે ભગવાન જો આગળ શું કહે છે કે અર્જુનજી આવું કહી રહ્યા છે, તો ભગવાન શું જવાબ આપે છે? તો ભગવાન કહે છે કે હે મહાબાહુ કુંતી પુત્ર, નિસંદેહ ચંચળ મનને વશ કરવું એ અત્યંત અઘરું છે, પરંતુ યથા યોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. જો કેટલો સરસ જવાબ આપે છે ભગવાન, કે હે મહાબાહો કુંતી પુત્ર. જો કે પાછું ભગવાન અર્જુનજી તો એવા સંબોધન કરે છે, પણ સાથે સાથે ભગવાન પણ આવા સંબોધન કરી અને ડે બાય ડે અર્જુનજીનું મોરલ હાઈ અને હાઈ કરતા જાય છે કે યુદ્ધ લડવા માટે તૈયાર થાય. હે મહાબાહો કયો અર્જુનજીને, હે કુંતી પુત્ર,
કુંતી પુત્ર શેના માટે કયા છે? કેમ કે જો રણ મેદાનમાં પણ ભગવાને કુંતી માતાને યાદ કર્યા છે. હે કુંતી પુત્ર, તું આવી માતાનો પુત્ર છે. હા, તો કુંતી પુત્રનું તો કુંતી માતાનું ખૂબ સરસ એમની પ્રાર્થનાઓ ભાગવતમમાં આપેલી છે. અને કુંતી માતાને ભગવાને રણ મેદાનમાં પણ યાદ કર્યા છે, કેમ કે ભગવાનના એ અનન્ય ભક્ત હતા અને એટલી અનન્ય ભક્તિ કરી છે ભગવાનની કે એટલા માટે અહીંયા કુંતી માતાને પણ યાદ કરે છે. અને આવું કહી અને અર્જુનજીનો તો મોરલ હાઈ એન્ડ હાઈ કરતા જાય છે. અને પાછું જો અહીંયા પાછી અર્જુનજીની વાતને એમને સ્વીકાર પણ કર્યો છે કે હા અર્જુન, તું કહી રહ્યો છે બરાબર છે. હા, કે નિસંદેહ કે સંદેહ વગર આપણે ચંચળ મનને વશ કરવું એ અત્યંત અઘરું છે. હા અર્જુન, એવું ભગવાન અહીંયા અર્જુનજીને સમજાવી રહ્યા છે. જો ભગવાન એમ નથી કહેતા કે ના મેં કહ્યું એટલે એ જ સાચું, એવું નથી. ભગવાને એ વાતનો પાછો સ્વીકાર પણ કર્યો. તો આપણે આમાંથી આપણે શું બોધપાઠ લેવાનો છે? તમને શું વિચાર આવે છે? આમાંથી આપણે શું બોધપાઠ લેવો જોઈએ? હરે કૃષ્ણ. કે આમાંથી આપણે શું શીખવું જોઈએ? જી બોલો માતાજી. બેલેન્સ રસ્તો કાઢવો. હા, બરાબર છે. ઓકે, બીજું કોઈ? આપણે ગમે તેટલું કાર્ય કોઈ ગુરુ હોય તો એને અભ્યાસ દ્વારા સરળ બનાવી શકીએ. હા, ખૂબ સરસ માતાજી. ઓકે, બરાબર છે. પણ આ વાતનો જે સ્વીકાર કર્યો, ખૂબ સરસ ટ્રાય કર્યો, પ્રયત્ન કર્યો માતાજી. બધા ખૂબ સરસ જવાબો આપી રહ્યા છે. મને પણ આનંદ થાય. અને આપણે બધા આ રીતે જ્ઞાનની ચર્ચા કરીએ તો આપણને આનંદ આવે. તો ભગવાને કહ્યું કે, અને ભગવાને પાછો જો સ્વીકાર કરી લીધો અર્જુનજીને, તો આપણે પણ શું કરવું જોઈએ? આપણે પણ બીજાની વાતને સાંભળવી જોઈએ. એ આમાંથી મેઇન બોધપાઠ છે કે અર્જુનજીની વાતને ભગવાને સાંભળી અને સારી રીતે પાછો એનો સ્વીકાર પણ કર્યો. હા, કેમ કે અર્જુનજી તો એમનાથી નાના છે, તે છતાં પણ અર્જુનજીની વાતનો એમને સ્વીકાર કર્યો છે. તો આપણે પણ આવી રીતે બીજાની વાતનો આપણે સ્વીકાર કરવો જોઈએ. હવે ઘણી વાર એવું થાય કે ભાઈ આપણે સાઈડથી એ કામ પોસિબલ હોય કે ભાઈ આપણે કરી શકીએ, પણ સામેવાળી વ્યક્તિ ન પણ કરી શકતું હોય, પણ આપણે હંમેશા એને ઉપર થોપી મારીએ છીએ કે નહીં, આ તારે કરવું જ પડશે. હા, તો આ રીતે આ ખૂબ જરૂરી છે. આ શ્લોકમાંથી જે બોધપાઠ આપણે લેવાનો છે, સાર લેવાનો છે, એ આ છે કે ભગવાને એ વાતનો સ્વીકાર પણ કર્યો. અને પછી ભગવાને શું કીધું કે યથા યોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. તો અભ્યાસનો અહીંયા પણ ફરીથી પાછું ભગવાને મહત્વ સમજાવ્યું કે અભ્યાસ કેમ જરૂરી છે. કે ધીરે ધીરે આપણે નાના નાના અભ્યાસ કરતા જઈશું, એની આદતોને કેળવતા જઈશું. અને વૈરાગ્ય, તો વૈરાગ્ય આપણે શેનો લેવાનો છે? આ ઈચ્છાઓનો, આપણી ઈચ્છાઓનો વૈરાગ્ય લેવાનું છે અને આપણા મનને વશ કરવાનું છે. તો ભગવાન અહીંયા ખૂબ સરસ રીતે આ રીતે સમજાવી રહ્યા છે. હવે ભગવાન કહે છે જે મનુષ્યનું મન અસંયમિત છે અને તેને આત્મ સાક્ષાત્કાર દુર્લભ હોય છે, પરંતુ જેનું મન સંયમિત છે તથા જે યોગ્ય ઉપાય દ્વારા પ્રયત્ન કરે છે તેને નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત થાય છે. એ મારો અભિપ્રાય છે. જો અહીંયા પણ ભગવાને ચોખ્ખું કહી દીધું કે આ મારો અભિપ્રાય છે કે જે યોગ્ય ઉપાય દ્વારા પ્રયત્ન કરે છે મનને સંયમિત કરવાનો, એ નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત કરે છે. ભગવાને હંમેશા કિંતુ પરંતુ રાખ્યું જ નથી. સિક્કાની બે બાજુને સમજાવી છે અને ક્લિયર કટ આપણને રસ્તો બતાવી દીધો છે કે આમ કરવું જોઈએ. નહીં તો આપણે બહુ પછી કન્ફ્યુઝનમાં આવી જઈએ ને કે શું કરવું જોઈએ. હંમેશા ભગવદ્ ગીતામાંથી આપણને પ્રશ્નોના ઉકેલ હંમેશા મળતા હોય છે. તો આપણે ભગવદ્ ગીતા વાંચવી જોઈએ અને આ વાંચી અને આપણા જીવનમાં આપણે પ્રેક્ટિકલ વ્યવહારમાં આને આપણે એપ્લાય કરવું જોઈએ. તો હવે પાછું અર્જુનજીને પ્રશ્ન થાય છે ફરીથી કે ભાઈ હવે અસફળ યોગીની શી ગતિ થાય છે કે જે શરૂઆતમાં આત્મ સાક્ષાત્કારની પ્રક્રિયાને શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરે છે, પરંતુ પછીથી ભૌતિકતાને કારણે તેમાંથી વિચલિત થઈ જાય છે. જો અહીંયા શું કીધું, અર્જુન જે છે ને આ આપણા માટે જ પ્રશ્ન પૂછ્યા છે બધા. કે આવો યોગ કરે અને ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે, પણ પછી જો એની ભૌતિક ઈચ્છા હોય અને એ સંસારમાં પાછા આવે તો પછી એવા યોગીની શી ગતિ થાય, એવું ભગવાનને પૂછી રહ્યા છે.
કે વિચલિત થઈ જાય અને એનો પરિણામ સ્વરૂપ યોગ સિદ્ધિને કેવી રીતે પામી શકતો નથી. તો એ પૂછી રહ્યા છે અર્જુનજી. તો પછી ભગવાન હવે આગળ જવાબ આપશે. તો આપણે ઘણા એવા સંન્યાસીઓને પણ જોયા છે કે ભાઈ ન કરી શકે તો એ પછી સંસારમાં પાછા આવી જાય છે. તો પ્રભુપાદ જે છે એ ઘણા એવા એમની સાથે એવા બ્રહ્મચારીઓ હતા કે પછી એમને એવી આજ્ઞા કરેલી છે કે ભાઈ યુ મેરી, કે તું લગ્ન કર, વિવાહ કર, એવી આજ્ઞા આપેલી છે પ્રભુપાદે ઘણા એવા બ્રહ્મચારીઓને કે ભાઈ ન કરી શકે આવો યોગ. તો એ બ્રહ્મચારીઓ લગ્ન પણ કરેલા છે. પણ એ જે બ્રહ્મચારીઓ હોય, એ ભક્તો હોય, એ કેવા હોય કે ખબર હોય કે ભાઈ કૃષ્ણ કોન્શિયસનેસમાં આવેલા હોય, એટલે કે ભાઈ ગૃહસ્થ જીવન કેવી રીતે જીવવાનું છે એ એમને ખબર હોય. એટલા માટે એમનું જીવન પછી કેવું હોય કે બેલેન્સ હોય. ભગવાને 4 વર્ણોની પણ સ્થાપના કરી છે. એ શેના માટે કરેલી છે? 4 આશ્રમોની વ્યવસ્થા કરેલી છે. 4 વર્ણોની, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, એ 4 વર્ણોની સ્થાપના ભગવાને ગુણો અને કર્મના હિસાબથી કરેલી છે. પરંતુ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે બધા જાતિભેદ, ધર્મભેદ, બધું કેટલું બધું અપભ્રંશ થઈને કેટલું બધું થઈ ગયું છે. તો અને આશ્રમોની વ્યવસ્થા કેમ કરેલી છે? બ્રહ્મચર્ય આશ્રમ, તો ગુરુકુળમાં બાળકો ભણે, એમને આ શાસ્ત્રોનું જ્ઞાન આપવામાં આવતું અને આ બધું સમજાવવામાં આવતું, ભગવદ્ ગીતાનું જ્ઞાન, વેદોનું જ્ઞાન. અને એ પછી જ્યારે બાળક બ્રહ્મચારી બનવાની હોય કે બ્રાહ્મણ થવાની હોય, એમાં ક્વોલિટી હોય, એવા ગુણો હોય, તો એને આ વેદોનું વધારે ને વધારે જ્ઞાન આપવામાં આવતું. એ પછી બાળકમાં કોઈ એવી ક્વોલિટી હોય કે ભાઈ એને ગૃહસ્થાશ્રમમાં જવું હોય, તો એ ગૃહસ્થાશ્રમમાં જાય અને એ પછી બાળકને ખબર હોય કે મારે કેવી રીતે જીવવાનું છે. અને મનુષ્ય જીવનનો ધ્યેય શું છે, ભગવાનને પ્રાપ્ત કરવાના છે, એને ખબર હોય. એટલે ગૃહસ્થાશ્રમી પણ હોય તો પણ એ બેલેન્સ હોય જીવનમાં. એ પછી વાનપ્રસ્થાશ્રમ, સંન્યાસ આશ્રમ. તો એ બધા આશ્રમોની વ્યવસ્થા ભગવાને શેના માટે કરેલી? કે આપણે ભગવાન સાથે જોડાઈ શકીએ અને સમાજમાં, રાષ્ટ્રમાં કાયદો વ્યવસ્થા બધું જળવાઈ રહે એના માટે કરેલી હતી. પણ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કેવું વાતાવરણ છે. તો હવે ભગવાન જે છે એ જવાબ આપે છે કે અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી શોક ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. જો આ 2 શ્લોક છે એ ખૂબ મહત્વના છે. અહીંયા ભગવાને જણાવ્યું છે કે શું થાય છે, એવા યોગીની ગતિ શું થાય છે. તો અહીંયા ભગવાને કીધું છે કે અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. તો આપણે પણ જો ભક્તિ આપણી અધૂરી રહી ગઈ હોય, આ જન્મમાં આપણે ભગવાનનું કાર્ય કર્યું, ભગવાનના જપ યજ્ઞ કર્યો, ભગવાનને ભોગ લગાવીને એનો પ્રસાદ ગ્રહણ કર્યો, ભગવાનની અનન્ય ભક્તિમાં આપણે આગળ આવ્યા, પરંતુ આપણી ભક્તિ અધૂરી રહી ગઈ, તો અહીંયા ભગવાન અહીંયા શું કે છે કે ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. આપણે પુણ્ય કાર્યોને બધું કર્યું હોય તો આપણે સ્વર્ગલોકમાં, પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી, એટલે કે સ્વર્ગલોકમાં ઉચ્ચ ગતિ થાય. પરંતુ પાછું ત્યાં આપણે જો ત્યાં જઈને પણ ભક્તિ ન કરી તો પાછા આપણે આવી જઈએ નીચે. આપણે કાલે ગોલોકમાં જોયા હતા ને, બધા કેવા 14 લોક આપણે જોયા હતા. તો એ રીતે આપણી ઉચ્ચ ગતિ થાય, પણ પછી ત્યાં જઈને પણ ત્યાં પણ કેવું હોય કે ઉચ્ચ લોકમાં જઈએ અને ત્યાં આપણને મૂકવામાં આવે તો ત્યારે શું થાય કે ત્યાં તો એટલી બધી ઇન્દ્રિય તૃપ્તિના સુખો ને બધું, જેમ જેમ ઉપર લોક જતા જાય એમ સુખો ને બધું વધતું જાય. તો આપણે ત્યાં જઈને પણ ભક્તિ ન કરી તો પાછા આવી જઈએ નીચે. પણ નીચે આપણને એવી રીતે મૂકવામાં આવે કે ભાઈ ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરીએ, કે આપણે બહુ અર્થોપાર્જન માટે મહેનત ન કરવી પડે અને આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ. એટલે ભક્તિની રક્ષા કરવા માટે થઈ અને ભગવાન જો આ બધું આપણને ખબર નથી કે આપણું જન્મ ક્યારે છે, મૃત્યુ ક્યારે છે, આપણને નવું શરીર ક્યારે મળવાનું છે, એ આપણને ખબર નથી. એ બધું પરમાત્મા જે આપણા હૃદયમાં રહેલા છે, તો આપણું નવું શરીર બીજું પ્રાપ્ત થાય ત્યારે આપણને ભગવત આ જન્મમાં કેમ આપણને ભગવત ગીતા જાણવાની ઈચ્છા થાય,
અને આ બધું કરવાની ઈચ્છા થાય, ભગવાનના કાર્ય આધ્યાત્મિક કાર્યો કરવાની ઈચ્છા થાય, કેમ કે પરમાત્મા તરીકે હૃદય આપણા હૃદયમાં રહેલા છે અને એ આપણને આ બધી ઈચ્છા કરાવે. આપણને તો યાદ ન હોય કે આપણે આપણા પૂર્વજન્મમાં શું કર્યું છે. તો આ રીતે ભગવાન આપણને ખૂબ સરસ રીતે સમજાવી રહ્યા છે. અને બીજા 42મા શ્લોકમાં ભગવાન કહે છે કે અધ્યાત્મવાદીના કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો એ અત્યંત દુર્લભ છે. અને એટલો બધો દીર્ઘ યોગાભ્યાસ કર્યો હોય અને એ પછી જો આવું થાય કે ભાઈ સંસારમાં પાછા આવે તો શું કે છે ભગવાન કે અતિશય જ્ઞાનવાન હોય છે અને આ જગતમાં આવો જન્મ પામવો એવા અધ્યાત્મવાદીના કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. તો આવો જન્મ અત્યંત દુર્લભ છે. આપણે એવા ઘણા, આપણે શ્રીલા પ્રભુપાદનું જ ઉદાહરણ લઈએ તો એવા કુળમાં જન્મ પામ્યા કે એમને આખું જીવન કૃષ્ણ માટે આપી દીધું. તો આ આપણે એક ખૂબ મહત્વનું આપણા પાસે ઉદાહરણ છે. આપણે અત્યારે પણ જોઈએ છે કે ઘણા બાળકો કેટલા નાના હોય, 5 વર્ષના 7 વર્ષના હોય, પણ ભગવદ્ ગીતાના શ્લોકો એટલા મોઢે કડકડાટ બોલી દેતા હોય. તો આવા બાળકોને પણ આપણે જોયેલા છે. નાનપણથી ભગવાનમાં જીવ હોય તો આ બધું કેમ થઈ રહ્યું છે આપણને તો નથી ખબર કે એમના પૂર્વજન્મમાં શું કરીને આવ્યા છે, પણ આ જન્મમાં જ નાનપણથી એવી ભગવાનની આધ્યાત્મિક કાર્યોમાં એટલો જીવ હોય એમનો કે આ બધું કરતા હોય. તો આ રીતે અહીંયા ભગવાન કહી રહ્યા છે એવા કુળમાં જન્મ આપે આપણને કે આપણે આપણી ભક્તિને સ્ટાર્ટ કરી અને પાછું આપણે આગળ વધી શકીએ. અને ભગવાન કહે છે બહુ નામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે. અનેક જન્મો પછી જે જ્ઞાન લઈ અને મારી પાસે મારા શરણે આવે છે એ આગળ શ્લોકમાં આવશે. ભગવાન કહેશે આપણને. તો આ ખૂબ જરૂરી છે. તો આપણે પણ આ જન્મમાં આપણને મનુષ્ય જીવન મળ્યું છે. તો એ આપણો જીવનમાં આપણે સમયની સ્લાઇડ જોઈ અને આપણે જાણ્યું હતું કે આપણા સમયને આપણે શેમાં ઇન્વેસ્ટ કરવાનો છે. તો ભગવાન અહીંયા કહી રહ્યા છે સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પરાયણો છે, પોતાના અંતઃકરણમાં મારું ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને તે બધામાં સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. જો અહીંયા પણ પાછું ભગવાને એકદમ ક્લિયર કટ કહ્યું કે કોણ મને પ્રિય હોય છે, કે જે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે એ બધામાં સર્વોચ્ચ છે. તો આ નારદ મુનિ જે હતા આવા મહાન યોગી હતા. ખૂબ સરસ નારદ મુનિનું પણ ભાગવતમમાં વર્ણન છે. ખૂબ સરસ એ તો વર્ણન છે. આપણે અત્યારે ટાઈમના હિસાબથી ડિટેલમાં નહીં જઈએ. તો ભગવાન અહીંયા કહે છે કે કર્મયોગ, જો અહીંયા સીડી આપેલી છે તો આપણને ભગવાને આખો કર્મયોગ સમજાવ્યો. 1 થી 6 અધ્યાય છે એ કર્મયોગ છે. અને કર્મયોગમાં પછી આપણે જ્ઞાન યોગ સમજાવ્યો ભગવાને, બુદ્ધિ યોગ પણ સમજાવ્યો, એને જ્ઞાન યોગ કહેવાય. તો આપણે જ્ઞાન યોગ પછી આજે આપણે અષ્ટાંગ યોગ પણ સમજ્યા. પણ સૌથી ઉચ્ચ ભગવાને ભક્તિ યોગને મહત્વ આપેલું છે. કાલથી 7 થી 12 અધ્યાય આપણા ભક્તિ યોગના છે. ખૂબ સરસ ભક્તિ યોગ સમજાવેલો છે ભગવાને. બધા તમે જોડાયેલા રહેજો. ખૂબ સરસ રીતે આપણે સમજીશું. તો ભક્તિ યોગમાં તો યોગ જે છે આધ્યાત્મિક અભ્યાસ કરવા માટે ભગવાને મનુષ્ય જીવન આપેલું છે. તો આ બધા આપણે શું કરવું જોઈએ? યોગમાં સ્થિર રહેવું જોઈએ અને મનને કંટ્રોલ કરી અને આપણે આગળ વધવું જોઈએ. તો આ રીતે આપણે આ કોન્સેપ્ટ જે હતા એ આપણે જોયેલા છે. તો કળિયુગમાં આપણે કયો યોગ કરવાનો છે? મહામંત્રનો જપ કરવાનો. હા, ખૂબ સરસ. તો આ બધા શાસ્ત્રોના સંદર્ભો પણ આપેલા છે. કે કળિયુગમાં જપ યજ્ઞ ખૂબ મહત્વનો છે. કેમ કે એવા યજ્ઞો આપણે અગ્નિહોત્ર યજ્ઞો કરી શકવાના નથી. ઓલા સ્વાહા કરીએ ને આપણે, જે સ્વાહા કરીને આહુતિ આપતા હોય એવા યજ્ઞો આ જમાનામાં શક્ય નથી. તો એના માટે આપણે જપ યજ્ઞ કરવાનો છે. તો આ શાસ્ત્રીય સંદર્ભો આપણે જોવાના છે કે કલી સંતરણ ઉપનિષદમાં આ મંત્ર આપેલો છે કે ઇતિ ષોડશ કમ નામ કલી કલ્મશ નાશનમ પરતરોપયઃ સર્વ વેદેષુ દૃશ્યતે.
તો આ કલિશંતરણ ઉપનિષદનો આ શ્લોક છે અને એમાં લખેલું છે કે બધા વૈદિક સાહિત્યમાં શોધ્યા પછી કોઈ પણ વ્યક્તિ આ યુગ માટે હરે કૃષ્ણના જાપ કરતા કોઈ પણ વધુ ઉત્ક્રાંતિ પ્રક્રિયા શોધી શકતો નથી. એવું આ કલિશંતરણ ઉપનિષદમાં. પછી નારાયણ સંહિતામાં પણ કહેલું છે કે કલયુગમાં માણસોએ ફક્ત ભગવાનના પવિત્ર નામોનું જાપ કરવું જોઈએ. એ પછી શ્રી ચૈતન્ય ચરિતામૃત આદિ લીલામાં આ જો શ્લોક નંબર સાથે કહેલું છે, હરે નામ ઇવ કેવલમ કલૌ નાસ્તૈવ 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 ગતિર અન્યથા. કલહ અને દંભના આ યુગમાં મુક્તિનું એકમાત્ર સાધન ભગવાનના પવિત્ર નામોનું જાપ છે. બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. તો હંમેશા આપણે જાપ એક આપણે સવારે તો એક નિયમ આપણે જો અત્યારે આજે નિયમનું મહત્વ સમજ્યું આપણે તો એક સવારે આપણે એક માળા કરીએ, રાત્રે એક સૂતી વખતે માળા કરીએ, એવા નાના નાના નિયમો આપણે ધીરે ધીરે અપનાવવા જોઈએ. એ પછી આપણે ટાઈમ હોય તો આપણે વધારે જપ યજ્ઞ કરવો જોઈએ, જરૂરથી કરવો જોઈએ. એ પછી શ્રીમદ ભાગવતમમાં પરીક્ષિત મહારાજને સુખદેવજી કહી રહ્યા છે કે હે રાજા, કલયુગ જો કે દોષોનો મહાસાગર છે, છતાં તેનો એક મહાન સદગુણ પણ છે. કેવળ હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરવાથી મનુષ્ય સંસારના બંધનમાંથી છૂટી અને ભગવત ધામમાં ઉદ્ધવ ગતિને પ્રાપ્ત કરી શકે છે. તો આ શ્રીમદ ભાગવતમનો શ્લોક છે. એ પછી ભગવદ ગીતાના 10મા અધ્યાયનો 25મો શ્લોક છે અને એમાં ભગવાને કહ્યું છે, યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. સર્વ યજ્ઞોમાં પવિત્ર નામોનો જપ હું છું. ભગવાન એવું અહીંયા કહી રહ્યા છે, ભગવદ ગીતામાં પોતે ભગવાને કહેલું છે. સ્વયં ભગવાનના મુખેથી આ બધા શબ્દો બોલાયેલા છે, તો આપણે એનો સ્વીકાર કરવો જ જોઈએ. તો ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલાઓમાં કોઈ ભેદ નથી. ભગવાનનું નામ જે છે, આ કળિયુગમાં ભગવાનનું નામ જે છે એ ભગવાનનો અવતાર જ છે. તો ભગવાનના નામ, ગુણ, રૂપ, લીલાઓમાં કોઈ ફરક નથી, બધું અભિન્ન છે. તો આપણે કોઈ વસ્તુ ભગવાનથી ભિન્ન નથી. તો આપણે હંમેશા ભગવાનની લીલાઓનું કીર્તન, શ્રવણ સાંભળવું જોઈએ. તો આ રીતે આપણે મંત્ર કરવાનો છે હરે કૃષ્ણનો. અને મહામંત્રનો જપ શરૂ કરતા પહેલા પંચતંત્ર મંત્ર આપણે બોલીએ છીએ કે આ મંત્ર આપણે બોલીએ છીએ, શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ, જે ઉપરનો મણકો છે એના ઉપર આ મંત્ર આપણે બોલીએ છીએ. અને આમાં લખ્યું છે, આપણે કહેવાય છે કે ભાગવતમમાં પણ કહ્યું છે કે આપણે આ મંત્ર બોલીએ ને આપણા કાનને આપણા શબ્દો સંભળાય ને એ રીતે જપ કરવો જોઈએ. તમે જ્યાં પણ જપ કરતા હોય ત્યાં તમારા જ્યાં પણ બેસીને, તો ત્યાં એક નાનો જીવ, કીડી હોય કે કોઈ પણ જીવ, તો એનું પણ ભલું થાય છે એ કહેલું છે. પ્રભુપાદે ખૂબ સરસ એમના બધા લેક્ચર્સમાં બધી નાની નાની વાતોનું પણ એમને ધ્યાન રાખી અને વાતો કરેલી છે. દરેક નામનું સ્પષ્ટ ઉચ્ચારણ આપણે કરવું જોઈએ. એમાં પછી ભગવાન સાથેનો આદર, ભક્તિ અને એકાગ્રતા સાથે આપણે જપ કરવો જોઈએ. કોઈ પણ જગ્યાએ આપણે બેસીને અને ચાલતા કોઈ પણ દિશામાં મુખ રાખીને આપણે જપ કરી શકીએ છીએ. પણ બેસીને જપ કરીએ એ વધારે સારું છે કે આપણું ધ્યાન અને આપણું મન જે છે એકાગ્ર થાય, તો એ વધારે સારું છે. પણ આપણે એવો અનુકૂળતા ન હોય તો આપણે કોઈ પણ રીતે જપ કરી શકીએ છીએ. તમે ઓફિસમાં હોય, આપણને ઓફિસમાં હોય ને ભાઈ લોકો હોય, પુરુષો તો જે બેસીને બ્રેક પડ્યો કે કાંઈ પણ કોઈ રીતે પણ એ લોકો જપ કરી શકે છે. ઓફિસમાં સપોઝ આપણે બૂટ પહેરેલા હોય તો એ બૂટ પહેરીને પણ આપણે તો ભગવાનનું નામ લેવાનું છે, તો એ પણ આપણે કરી શકીએ છીએ. બ્રેક પડે તો પણ આપણે એમાં કરી શકીએ છીએ જપ. તો જો કે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જપ કરવાની ભલામણ કરવામાં આવે છે. તો આ ખૂબ સરસ બ્રહ્મ મુહૂર્તમાં જે કરવામાં આવે છે જપ, તો એનું મહત્વ ખૂબ વધારે છે. અને સ્નાન કરતા પહેલા અથવા પછી પણ આપણે જપ કરી શકીએ છીએ. તો આપણે અહીંયા ઘણીવાર બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું કષ્ટદાયક લાગે, તો શરૂઆતમાં આપણે એવું થઈ શકે કે ભાઈ આપણે સ્નાન કરી શકીએ, ન કરી શકીએ, તો એમને કરીએ તો પણ ચાલે. પરંતુ આપણે ધીરે ધીરે આચાર વિચાર આપણા જીવનમાં લાવવા જોઈએ. અને પછી જયારે આદત કેળવાઈ જાય ત્યારે નાહીને બેસીએ જપમાળા અને કરવા માટે, તો એ યોગ્ય છે. ગણતરી રાખીને જપ કરવાની ભલામણ કરવામાં
આવે છે. તો આપણે 108 માળા જે મણકાના ઉપર આપણે જપ કરવા જોઈએ. આપણે એ પછી જો ધીરે ધીરે આદત કેળવાઈ જશે ને આ જપ માળા કરવા માટે, અને એ પછી આપણે ધીરે ધીરે આપણે આપણા કામ કરતા પણ પછી છે ને અંદરથી જ એવા શબ્દો આપણા મંત્રના આવી જશે કે આપણું મન કાર્યમાં પરોવેલું છે તે છતાં બી અંદરથી આપણો અવાજ આવે કે હા ભાઈ નહીં, મંત્ર બોલવાનું છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો એ અંદરથી જ આવતું જાય છે. પણ આપણે 108 માળા ઉપર તુલસી માળા કરવી જોઈએ. ઇસ્કોનના ભક્તો પ્રભુપાદે 16 માળાનો નિયમ જે છે કે એ કહેલો છે કે તમે 16 માળા રોજની કરો. 16 એટલે 16 માળા. તો 16 માળા કરો અને કોઈ નશો ન કરે, જુગાર, નશો, ઇવન પછી જે ખોટો સ્ત્રી સંગ અને ખોટો પુરુષ સંગ, તો એ બધા જે 4 નિયમો જે છે, તો એ 4 નિયમોને જો આપણે અપનાવીએ છીએ અને આપણે 16 માળા જો રોજની કરીએ છીએ તો પ્રભુપાદ લખે છે કે એમની વૈકુંઠમાં એન્ટ્રી નક્કી છે. નશો એટલે પછી એમાં ચા ને કોફી પણ આવી ગયા. હા, કાંદા લસણ વર્જિત, એટલે કાંદા લસણ પણ નહીં ખાવાના, ચા કોફી અને આ બધા જે 4 નિયમોનું જે પાલન કરે છે તો વૈકુંઠમાં એન્ટ્રી જે છે એ પાક્કી છે. એવું પ્રભુપાદ આપણને શ્યોરિટી પણ આપે છે કે જો આ કરશો તો હું તમને એન્ટ્રી અપાવી દઈશ, એવું કહી રહ્યા છે. પ્રભુપાદ એટલી શ્યોરિટી આપી છે. ખૂબ સરસ. આચાર્ય આપણા જપ કરતી વખતે આ ન કરવું જોઈએ. શું ન કરવું જોઈએ કે સપોઝ આપણને હરે કૃષ્ણ ગમે છે તો આપણે ખાલી હરે કૃષ્ણ કરીએ તો એ આપણે ન કરવું જોઈએ. તો જપમાળાના આ મણકા ઉપર આપણે જપ ન કરવો જોઈએ. આપણે અહીંયાથી આ જે મણકો જે છે ને એના ઉપર આપણે પંચતંત્ર મંત્ર જોયો ને એ બોલવાનો હોય છે. અને પછી આપણે કોઈ કામ કરતા કરતા જપ કરવો ન જોઈએ. કેમ કે આપણે ભલે કરીએ, આપણું જે વર્ક હોય કે ગૃહિણી રસોઈ બનાવતી હોય તો એ મહામંત્રનો જપ કરી શકે, એ બરાબર છે. પણ આપણે બુક વાંચતા હોઈએ ને આપણે મંત્ર જાપ કરતા હોઈએ તો એવું ન કરવું જોઈએ. પછી આપણે કોઈ કામ કરતા કરતા કે આવી રીતે આ મ્યુઝિક વગાડતા પછી આપણે મંત્ર કરીએ તો એ આપણે મંત્રમાં ધ્યાન રહે નહીં. તો આપણે મંત્ર કરવાથી શું થાય છે કે આ બધી પાપી પ્રતિક્રિયાઓમાંથી આપણે અનર્થ વૃત્તિમાંથી મુક્તિ થતી જાય છે. પછી ખરાબ આદતો, ટેવોથી પણ આપણને રાહત મળતી જાય છે. જો અત્યારે આ યુથ કલ્ચર છે, આવી ખરાબ આદતોમાં બહુ ઘસડાતું જાય છે. તો યુથ કલ્ચરને તો બહુ બચાવવાની જરૂર છે. આપણા બાળકોને પણ આપણે ભગવદ્ ગીતાના ક્લાસમાં જોઈન કરાવીએ. ભગવદ્ ગીતાને અને બાળકો માટે તો છે ને નાના નાના પિક્ચરની સ્લાઇડ ને એવું બાળકો સમજી શકે ને એ ભાષામાં એમને સમજાવવામાં આવે છે. કેટલા બધા બાળકો આપણે અત્યારે ક્લાસ જોઈ રહ્યા છીએ તો અને બાળકો 11સ દિવસે તો એટલા બધા સરસ શ્લોકો બોલતા હોય. શ્લોકા પઠન પણ 11સ દિવસે આપણું એડલ્ટ માટે અને બાળકો માટે, યુથ માટેના 11સ દિવસે શ્લોકો પણ બોલાય છે. આખા ભગવદ્ ગીતાના શ્લોકોનું પઠન થતું હોય છે. તો આપણે બાળકોને પણ જરૂરથી આપણા ઘરમાં ભગવદ્ ગીતા અને બાળકો પણ ઉચ્ચ ગતિ કરે અને ભગવાન પાસે આધ્યાત્મિક પ્રગતિ કરે એવું આપણે જરૂર પ્રયત્ન કરવો જોઈએ. તો આપણે શું થાય છે, મહામંત્રના જાપ કરવાથી ચિંતા અને તાણથી મુક્તિ થાય છે, મનની શાંતિ મળે છે, વાસ્તવિક સુખ પ્રાપ્ત થાય છે અને આ જ્ઞાન મળે છે. જેમ જેમ આપણે ભગવાનની ભક્તિમાં જતા જશું એમ જ્ઞાન આપણા અંદરથી જ પ્રગટ થતું હોય છે. ભગવાને બ્રહ્માજીને એમના હૃદયમાં જ્ઞાન પ્રગટાવ્યું હતું. તો જેમ જેમ આપણે ભક્તિ કરતા જઈએ એમ આપણા હૃદયમાં જ આપણે જ્ઞાનને એવી જ્ઞાનની પ્રગટ થાય છે અને આ પરમાત્મા રૂપે રહેલા ભગવાન આપણને આ બધી ઈચ્છાઓ કરાવતા હોય છે. તો આ બધા જે વ્યક્તિઓ જે છે કે જેને મહામંત્ર કર્યો અને એમને શું અનુભૂતિ થઈ એની આ બધી અહીંયા આપેલું છે કે જ્યોર્જ હેરિસન જે છે એ લખે છે કે તે ખરેખર ભગવાનની અનુભૂતિ કરવાની પ્રક્રિયા છે. આ ખૂબ મોટા મ્યુઝિશિયન છે. અત્યારે પણ કદાચ હશે નહીં હશે, આઈ ડોન્ટ નો. પણ પછી આ જીન કલૌડે હલ્લીએ જે કહે છે કે જ્યારે મેં હરે કૃષ્ણનો જાપ કરવાનું શરૂ કર્યું ત્યારે મારા માટે બધું જ થવા લાગ્યું. ખાલી 29 વર્ષના છે એ. આ પછી આજે ફોર્ડ મોટર્સ
આપણે જે મોટી મોટી ગાડીઓના જે માલિક છે એમનું નામ તો બધાને કદાચ ખબર હશે, આલ્બર્ટ બ્રશફોર્ડ. તો એ લખે છે કે હરે કૃષ્ણ જાપ મારા જીવનમાં જબરજસ્ત અસર કરી છે. અને આ જે છે તો એમને અત્યારે માયાપુર ઇન્સ્ટિટ્યૂટ જે છે, આપણું ઇસ્કોનનું જે મેઇન સેન્ટર કહેવાય છે, એ મંદિર બાંધવામાં એટલો બધો મોટો ફાળો આપ્યો છે. અને એમનું જે ધન સંપત્તિ છે એનું દાન કર્યું છે. તો એનડી દેસાઈ કહે છે કે હું ઘણા વર્ષોથી હરે કૃષ્ણ જાપ કરું છું ને મને ક્યારેય વધુ આનંદદાયક મળ્યું, આનાથી વધારે આનંદદાયક કંઈ મળ્યું નથી મને, એવું કહી રહ્યા છે. પછી આ ઋષિકેશ મફતલાલ પણ આ રીતે વાત કરી રહ્યા છે કે જાપ કરતા મને મારા જીવનમાં બધા ઉતાર ચઢાવનો સામનો કરવામાં મદદ મળી છે, જેમાં એક મહાન આત્મવિશ્વાસ અને મનની શાંતિ છે. તો આ રીતે બધા ભક્તોના અભિપ્રાયો અહીંયા આપેલા છે. તો આ રીતે આપણે જોઈએ છીએ કે આ બધા ભક્તો જે છે એ જણાવી રહ્યા છે કે મહામંત્ર જાપ કરવાથી શું શું થઈ શકે છે. કેટલું બધું સરસ બધાએ આપેલા છે વર્ણનો. તો આજનો જે અધ્યાય હતો એ ખૂબ સરસ મહત્વનો સમજાવ્યો. ભગવાને અષ્ટાંગ યોગ વિશે સમજાવ્યો, પણ અર્જુનજીએ અવ્યવહારુ છે એવું કહ્યું. ભગવાને એનો સ્વીકાર પણ કર્યો અને કહ્યું કે અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા એ શક્ય છે. તો આપણા જીવનમાં પણ આપણે ભગવાનની ભક્તિનો અભ્યાસ ચાલુ રાખવાનો છે. અને મન ઉપર કંટ્રોલ ત્યારે જ થશે કે જ્યારે આપણે ભગવાનમાં મન એકાગ્ર કરીશું. આપણે કૃત્રિમ રીતે જો ઈચ્છાઓને દબાવવા જઈશું કે મનને કંટ્રોલ કરવા જશું ને તો એ નહીં થાય, એ થવાનું જ નથી આપણાથી. એટલા માટે ભગવાને અહીંયા ખૂબ સરસ ભગવાને સમજાવ્યું કે આપણે ભગવાનમાં મન એકાગ્ર કરવાનું છે. અને જરૂરથી આપણે મહામંત્રના જાપ જેમ જેમ દિવસ તમને ટાઈમ હોય, અનુકૂળતા હોય તો વધારતા જાઓ, પણ આપણે નાના નાના નિયમોને આપણા જીવનમાં એપ્લાય કરવા જોઈએ. તો આ સાથે આપણો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. વંશા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ બધાને.